વેન્ટ્રિક્યુલર એરિથમિયા ક્લિયર છે બરાબર, અને બહુ ખાસી બધી પેટર્ન એમાં આપણે ડિસ્કશન કરી. એમાં કંઈ ક્વેરી છે કે પૂછવું છે? ઓકે ફાઇન. તો યસ, આપણે આજે લાસ્ટ એરિથમિયા છે ને, વેન્ટ્રિક્યુલર એટ્રિયલ એરિથમિયા આપણે ડિસ્કશન કરી લઈએ આજે. ઓકે, હું બેઝિક એની ફિગર ડ્રો કરી દઉં. તો યસ, this is atrioventricular septum, right? આજે એટ્રિયા પર ફોકસ કરવાનું છે, એટલે થોડું એટ્રિયાને મોટા કરીશું આપણે. થોડા આજે માન આપવું પડશે. બરાબર છે? ઓકે ફાઇન. વેન્ટ્રિકલ્સ હું નથી ડ્રો કરતો હવે, કંઈ જરૂર નથી અત્યારે. હવે this is AV node. Yes, this is bundle of peace, and this is right bundle branch, and this is left bundle branch. Okay, fine. Okay, and this is what? Suppose this is our yes, શું છે? સપોઝ ઓકે, હું હજી થોડું વધારે ક્લિયર કરું. Yes, so yes, you can say superior vena cava and inferior vena cava, right? Okay, fine. And yes, આપણે જે રિક્વાયરમેન્ટ છે એટલે ડ્રો કરીશું. What is this? Yes, tricuspid valve. Very good. ત્રણ લીફલેટ છે, રાઈટ? ધેટ ઇઝ ટ્રાઇકસ્પિડ વાલ્વ. ઓકે, ના બાજુ બાઇકસ્પિડ. ઓકે, ચલો ડ્રો કરી દઉં છે એના બી. અને બોથ આર બેઝિકલી કેવા વાલ્વ છે? ઇનફ્લો છે કે આઉટફ્લો? ઇનફ્લો વાલ્વ છે. એટ્રિયામાંથી વેન્ટ્રિકલમાં બ્લડ લાવે છે, અને પલ્મોનરી વાલ્વ અને એઓર્ટિક વાલ્વ દ્વારા બ્લડ બહાર જાય છે. ધેટ ઇઝ આઉટફ્લો વાલ્વ, રાઈટ? ઓકે, તો યસ, બોથ એટ્રિયા. ઓકે, બીજું અત્યારે એટ્રિયાની વાત કરીએ છીએ તો બેઝિક આપણે શું કહેવાય કે એનાટોમિકલ સ્ટ્રક્ચર બી જોતા છીએ. ઓકે, એટ્રિયાની અંદર માનો કે ધીસ ઇઝ રાઈટ એટ્રિયા, રાઈટ? ઓકે, ધીસ ઇઝ રાઈટ એટ્રિયા, ધીસ ઇઝ લેફ્ટ એટ્રિયા. ઓકે, બીજું અહીંયા રાઈટ એટ્રિયામાં જેમ કે સુપિરિયર વેના કહેવાય ને ઇન્ફિરિયર વેના કહેવાનું અપરચર છે, રાઈટ? ઓપનિંગ છે. એ સિવાય બીજું કયું સ્ટ્રક્ચર કોઈ હોય છે? ધીસ ઇઝ એન્ટિરિયર સરફેસ ઓફ એટ્રિયા એન્ડ પોસ્ટિરિયર બોર્ડર ઓફ ધ એટ્રિયા. તો યસ, બીજું કોઈ સ્ટ્રક્ચર તમારે રાઈટ એન્ડ લેફ્ટ બોથ સાઈડ ગમે તે તમારે સજેસ્ટ કરવું છે? કોઈ ઓપનિંગ કે કોઈ સ્ટ્રક્ચર? યસ, પલ્મોનરી વેન. વેરી ગુડ. કેટલી? બે. યસ મેડમ. યસ, પલ્મોનરી. ઓકે, લેટ મી રિમાઇન્ડ યુ કે યસ, રાઈટ હાર્ટમાંથી પલ્મોનરી આર્ટરી જાય છે, બરાબર? જે બાયફર્ગેટ થાય છે, લેફ્ટ એન્ડ રાઈટ પલ્મોનરી આર્ટરી, અને દરેક લંગમાં એક પલ્મોનરી આર્ટરી એન્ટર થાય છે, અને દરેક લંગમાંથી કેટલી વેન બહાર આવે છે? બે. તો ટોટલ કેટલી થઈ? ટોટલ 4 પલ્મોનરી વેન થઈ. અને ટોટલ યસ, 4 પલ્મોનરી વેન છે. બેઝિકલી ઓક્સિજનેટેડ બ્લડ ક્યાં ડ્રેન કરે છે?
લેફ્ટ એટ્રિયાની યુ કેન સે પોસ્ટિરિયર બોર્ડર, રાઈટ. તો અહીંયા હું કંઈક અહીંયા ઓપનિંગ બતાવું છું. સપોઝ ધીસ ઇઝ ધ ફોર opening of the pulmonary vein, right, and they are draining basically in the left atria. Okay, બીજું કોઈ સ્ટ્રક્ચર બાકી છે કે જ્યાં તમે બતાવી શકો કે આજુ બાકી છે? એઓર્ટા તો બેઝિકલી યસ લેફ્ટ એટ્રિયામાંથી જાય છે, તો ધેટ ઇઝ ડિફરન્ટ, સોરી લેફ્ટ વેન્ટ્રિકલમાંથી. તમને ખબર છે આપણે કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન ડિસ્કશન કરી હતી, એમાં આપણને ખબર છે કે યસ રાઈટ એન્ડ લેફ્ટ કોરોનરી આર્ટરી છે, હાર્ટને બ્લડ સપ્લાય કરે છે, પણ જે ડીઓક્સિજનેટેડ બ્લડ છે એ બેઝિકલી યસ કાર્ડિયાક વેઇન દ્વારા કોરોનરી વેઇન દ્વારા બેઝિકલી હાર્ટમાં આવવું જોઈએ. તો હાર્ટમાં ક્યાં આવે છે તમને ખબર છે કે યસ સ્મોલર એન્ડ ગ્રેટર કાર્ડિયાક વેઇન છે બેઝિકલી એક સાઇનસની અંદર ડ્રેઇન કરે છે, અને સાઇનસ ક્યાં ઓપન થાય છે? રાઈટ એટ્રિયમમાં. ધેટ ઇઝ કોલ્ડ yes coronary sinus, right, very good, that is called coronary sinus. This is the coronary sinus. તો most probably આટલા ઓપનિંગ છે, રાઈટ, રાઈટ એટ્રિયા ની અંદર. ક્લિયર છો? this is anatomical structure. okay, હવે this is the atrial muscle, right, atrial myocardium છે. તો હું કોઈ બી એક સ્ટ્રક્ચર લઈ લઉં છું, માનો કે પલ્મોનરી વેઇન. તો પલ્મોનરી વેઇન જ્યારે એટ્રિયાની અંદર એન્ટર થાય છે, સપોઝ this is pulmonary vein, સપોઝ, રાઈટ, અને માનો કે એટ્રિયા છે, રાઈટ. તો અહીંયા એટ્રિયલ મસલ હું ડ્રો કરીશ. તો એટ્રિયલ મસલનો થોડો ઘણો ભાગ છે ને એ આ વાસ્ક્યુલર સ્ટ્રક્ચરની ફરતે શું બનાવે છે? સ્લીવ બનાવે છે. શું બનાવે છે? સ્લીવ બનાવે છે. એન્ડ ધેટ ઇઝ મસ્ક્યુલર વેન્ટ્રિક્યુલર એટ્રિયલ માયોકાર્ડિયલ મસલ. તો આવા દરેક ઓપનિંગની ફરતે શું બનાવે છે? એ બેઝિકલી સ્લીવ બનાવે છે, રાઈટ, મસ્ક્યુલર સ્લીવ. તો આ બધા સ્ટ્રક્ચર પર કેવી છે? એટ્રિયલ મસલની સ્લીવ બનેલી હોય છે. ઓકે, તો ડ્યુરિંગ ડિફરન્ટ પેથોલોજીકલ કન્ડિશન, કઈ કન્ડિશનો છે? અધર વાલ્વુલર ડિસઓર્ડર, અધરવાઇઝ યસ વાલ્વુલર, પછી ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી, અથવા અધરવાઇઝ સીઓપીડી. સીઓપીડીમાં ખાસ, કારણ કે સીઓપીડીમાં શું થતું હોય છે? VSD નીચે આવશે, વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટ, અહીંયા આવશે એટ્રિયલ સેપ્ટલ ડિફેક્ટ, રાઈટ. ધેટ ઇઝ ડિફરન્ટ થિંગ, ધેટ ઇઝ મોસ્ટ પ્રોબેબલી કન્જેનાઇટલ ડિફેક્ટ, રાઈટ. ઓકે, એ પછી સીઓપીડી છે કે અસ્થમા છે, ક્રોનિક, એટલે ક્રોનિકલી એરવે કોમ્પ્રોમાઇઝ, એનાથી શું થાય અલ્ટિમેટલી? તો પ્રોપર બ્લડ છે ઓક્સિજનેટેડ ના થાય, રાઈટ. અને એના કારણે શું થશે કે બ્લડ પ્રોપર ઓક્સિજનેટેડ ના થવાના કારણે ક્રોનિકલી એટ્રિયાને બ્લડ બેઝિકલી કેવું મળે છે? ઓછું મળે છે. અને મારે હવે ડિટેલમાં સમજાવવાની જરૂર છે કે જો ઓક્સિજન ઓછો મળશે તો હવે આખી તમને મોલેક્યુલર લેવલ પર મિકેનિઝમ ક્લિયર હોવી જોઈએ. તો ઓક્સિજન ઓછું મળશે તો શું થશે? યસ એરોબિક મેટાબોલિઝમ ડિક્રીઝ થશે ને એની જગ્યા કોણ લેશે? ક્રોનિકલી પછી એનએરોબિક. તો શું થશે? પ્રોડક્શન ઓફ ધ એટીપી વિલ બી ડિક્રીઝ. તો એટીપી મીડિયેટેડ સોડિયમ પોટેશિયમ એટીપી નું ફંક્શન ડિક્રીઝ થશે, જેના કારણે શું થશે? તો કેટાયનિક ઇમ્બેલેન્સ થશે. ધેટ ઇઝ વન ટાઈપ ઓફ કેટાયનિક ઇન્જરી, રાઈટ. અને યસ, અને આ બેઝિકલી કેવી છે? આખી ટોટલી ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી કેટાયનિક છે, સોડિયમ એન્ડ કેલ્શિયમ ડિપેન્ડન્ટ એન્ડ ઇવન પોટેશિયમ ડિપેન્ડન્ટ. તો શું થશે? ક્રોનિક હાઇપોક્સિક કન્ડિશન હશે કોઈ પણ, તો શું કરશે કે there is ચાન્સ કે અહીંયાથી કોઈક એક્ટોપિક ફોકાઈ છે એ પ્રોડ્યુસ થશે. અંડરલાઇન મિકેનિઝમ કઈ છે? 3 આપણે એરિથમિયાના ફર્સ્ટ લેક્ચરમાં જોઈ હતી કે યસ 3 ડોમિનન્ટ મિકેનિઝમ કઈ છે? એક તો ઇન્ક્રીઝડ ઓટોમેટિસિટી, ધેન ટ્રિગર્ડ ઓટોમેટિસિટી. ટ્રિગર્ડ એટલે કે જે નોર્મલી પેસમેકરનું કામ નથી કરતો અને પેથોલોજીકલ ઓટોમેટિસિટી પ્રોડ્યુસ થાય છે, ધેટ ઇઝ કોલ્ડ ટ્રિગર્ડ ઓટોમેટિસિટી, અધરવાઇઝ એને આપણે ડ્રાઈવર બી કહીએ છીએ, રાઈટ. થર્ડ વન ઇઝ રીએન્ટ્રન્ટ ફિનોમેના, સર્કસ મુવમેન્ટ, રાઈટ. Okay, so due to any rather valvular condition, rather mitral valve prolapse or regurgitation, or you can say yes tricuspid, or chronically pulmonary hypertension, or you can say systemic hypertension, or you can say COPD. આ બધાના કારણે શું થશે? ઇનિશિયલી વેન્ટ્રિકલ will be affected,
અને પછી ગ્રેજ્યુઅલી પછી એટ્રિયા અફેક્ટેડ થશે, રાઈટ? તો ધેર ઇઝ ચાન્સ કે યસ શું થશે કે ડાયલેટેડ હાર્ટ વિલ બીકમ ડાયલેટેડ એન્ડ ગ્લોબ્યુલર. તો શું થશે? બધું સ્ટ્રક્ચર સ્ટ્રેચ આઉટ થશે. તો ધેર ઇઝ ચાન્સ કે કાર્ડિયાક જે કોરોનરી સાઇનસ છે એ સ્ટ્રેચ આઉટ થશે, પલ્મોનરી વેઇન છે એ સ્ટ્રેચ આઉટ થશે, અને સ્ટ્રેચ આઉટ થશે તેની સાથે યસ આ જે એટ્રિયલ મસલની સ્લીવ છે એ બી શું થશે? સ્ટ્રેચ આઉટ થશે, રાઈટ? અને સ્ટ્રેચ આઉટ થશે તો બેઝિકલી આપણે વાત કરી હતી એ પ્રમાણે એની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીની જે પ્રોપોગેશનની પ્રોસેસ છે સમવોટ ઓલ્ટર થશે. ઓકે, ડ્રો કરવી જરૂરી છે, અધરવાઇઝ બહુ વર્ક છે એટલા માટે ડ્રો કરી દઉં. સપોઝ આ નોર્મલ સેલની અંદર ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીનું કન્ડક્શન આ ફિનોમિનામાં થાય છે, રાઈટ? તો યસ, માનો કે યસ અહીંથી ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ એન્ટર થાય છે અને બેઝિકલી શું થાય તો આ પોઈન્ટથી બેઝિકલી બાયફર્ગેટ થાય છે, રાઈટ? અને બંનેનો આ પોઈન્ટ પર પહોંચવા માટે લાગતો સમય કેવો હોય છે? સરખું ઓલમોસ્ટ હોય છે, કારણ કે બંનેનું ડિસ્ટન્સ એક સરખું છે. પછી આ એરિયામાં પહોંચો છો તો આ બેઝિકલી રિફ્રેક્શન પીરિયડમાં છે ને આ બી રિફ્રેક્શન, એટલે આ કરંટ છે આ ડાયરેક્શનમાં એન્ટર નથી થઈ શકતો અને આ કરંટ છે આ ડાયરેક્શનમાં એન્ટર નથી, અને બંને મળીને અલ્ટિમેટલી શું થઈ જાય છે? મર્જ થઈને સિંગલ કાર્ડિયાક ઇમ્પલ્સ છે આગળ મૂવ કરે છે. ધીસ ઇઝ નોર્મલ ફિઝિયોલોજીકલ ફિનોમિના, રાઈટ? હવે યસ, સ્ટ્રેસ થવાના કારણે ડાયલેટેડ હાર્ટ બીકમ ડાયલેટેડ ઓર એટ્રિયા બીકમ ડાયલેટેડ. અત્યારે આપણે સ્પેસિફિકલી એટ્રિયાની વાત કરી રહ્યા છીએ. તો યસ, એ વખતે કેવી પરિસ્થિતિ થશે? ઓકે, અહીંયા હું ફરીથી નાઉ ધીસ ટાઈમ એટ્રિયા ઇઝ ડાયલેટેડ, રાઈટ? હું સિંગલ સેલ્યુલર લેવલે વાત કરું છું, રાઈટ? તો આ વખતે પાથવે કંઈક આ ટાઈપનો થઈ ગયો છે. હાર્ટ ઇઝ બીકમ ડાયલેટેડ. તો એ સેલ છે એ શું થશે? થોડા સ્ટ્રેચ આઉટ થશે, એલોંગેટ થશે, જેના કારણે એનો એ ટુ બી સુધી પહોંચવાનો પાથવે કેવો થશે? સમવોટ લેન્થન થશે, લાંબો થશે. તો આ બાજુનો એરિયા હું થોડો લાંબો બતાવું છું. હવે શું થઈ જાય છે? ફરીથી કરંટ અહીંયા શું થાય છે? એન્ટર થાય છે અને અહીંથી બાયફર્ગેટ થાય છે, રાઈટ? હવે અહીંથી આ એરિયામાં પહોંચી જાય છે અને આ કરંટ અહીંથી ઇઝીલી શું થઈ જાય છે? મૂવ થઈ જાય છે, કારણ કે ઇટ ઇઝ અર્લિયર નાવ. હવે આ કરંટ અહીંયા ઇમ્પલ્સ છે અહીંયા મૂવ થાય છે, અહીંયા પહોંચે છે, ત્યારે શું થઈ જાય છે કે આ ગ્રુપ ઓફ સેલ અને ધીસ ગ્રુપ ઓફ સેલ નાવ આઉટ ઓફ રિફ્રેક્શન. તો દે આર નાવ એક્સાઇટેબલ. તો શું થશે? હું બીજો કલર બતાવું છું. તો સેમ ઇમ્પલ્સ, સિંગલ ઇમ્પલ્સ છે જે પોઈન્ટ એ થી એન્ટર થયો હતો અને પોઈન્ટ બી થી એક્ઝિટ થવો જોઈતો હતો, તો શું થશે? It will start retrograde movement like that, right? અને વળી પાછો અહીંયા એન્ટર થશે. હવે શું થશે કે વળી અહીંયા એન્ટર થશે, વળી પાછા આ ગ્રુપ ઓફ સેલ છે દે આર આઉટ ઓફ રિફ્રેક્શન. વન્સ અગેન શું થશે? એની સર્કસ મુવમેન્ટ સ્ટાર્ટ થશે. હલો, અને ત્યાં સુધી હજુ બીજો ઇમ્પલ્સ આવે છે દરમિયાન યસ આ ગ્રુપ ઓફ સેલ છે વન્સ અગેન દે આર આઉટ ઓફ રિફ્રેક્શન, દે આર રીએક્સાઇટેબલ. અને આ પ્રમાણે શું થશે? સર્કસ મુવમેન્ટ સ્ટાર્ટ થશે અને યસ કોઈ સિંગલ સેલ કે સમ સેલ શું કરશે? દે વિલ એક્ટ એઝ એ યુ કેન સે એક્ટોપિક ફોકાઈ એન્ડ રીએન્ટ્રન્ટ ફિનોમેના સ્ટાર્ટ થશે, રાઈટ? તો ધીસ ઇઝ અંડરલાઇન મિકેનિઝમ, રાઈટ? ક્લિયર છો? તો વાત કરીએ આપણે, તો આપણે અત્યારે જ્યાં સુધી ડિસ્કશન કરી છે એ પ્રમાણે એટ્રિયાની વાત કરીએ તો એક્ટોપિક ફોકાઈ છે. અત્યારે આપણે સિંગલની વાત કરીએ તો માનો કે સિંગલ એક્ટોપિક ફોકાઈ નું લોકેશન આપણે કન્સિડર કરવું તો મોસ્ટ પ્રોબેબલી કયું હોઈ શકે? તો ઇટ ઇઝ there is chance કે it may be near opening of cardiac sinus, or it may be from opening of it may be from opening of superior vena cava or inferior vena cava, or you can say cardiac veins, cardiac openings of pulmonary opening of pulmonary. Making sense or not? કારણ કે શું થશે? તો હાર્ટ છે ડાયલેટેડ થશે તો ઓપનિંગ્સ બી ડાયલેટેડ થશે અને એની સ્લીવ છે એ બી ડાયલેટેડ થશે અને there is chance કે ત્યાં યસ ઇલેક્ટ્રિકલ એબનોર્માલિટી પ્રોડ્યુસ થઈ અને રીએન્ટ્રન્ટ મિકેનિઝમ ફિનોમેના સ્ટાર્ટ થશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ? તો અલ્ટિમેટલી એટ્રિયાની અંદર જેટલા બી અપર્ચર છે
they are more prone for developing ectopic foci. બરાબર. Okay, there is one new some area in atria, specifically વાત કરીએ તો right atria. Okay, kindly focus here. તો કેવલ સિસ્ટમ છે અને ટ્રાઇકસ્પિડ છે, ટ્રાઇકસ્પિડ વાલ અને કેવલ સિસ્ટમ ની વચ્ચેનો જે એરિયા છે, this one. Okay, let me draw this area. Right, આ એરિયા છે બેઝિકલી more prone for electrical slow conduction. Electrical slow conduction આ એરિયાને કહીએ છે, કહેવાય છે. યસ, કોઈને આઈડિયા છે? આઈ થિંક અગાઉ વાત થયેલી છે, કદાચ આગળની બેચમાં થઈ ગઈ. ડુ યુ હેવ એની આઈડિયા? ઓકે, ઇસ્થમસ. શું કહીએ છીએ આને? ઇસ્થમસ. ઓકે, ટિપિકલી ઓકે, આ જે આખું કનેક્ટિવ એરિયા છે, તો ધીસ ઇઝ કેવલ સિસ્ટમ, ધીસ ઇઝ ટ્રાઇકસ્પિડ વાલ એન્ડ ધીસ ઇઝ ઇસ્થમસ. તો આ એરિયાનું નામ આપેલું છે કેવો ટ્રાઇકસ્પિડ ઇસ્થમસ એરિયા. કયો? કેવો ટ્રાઇકસ્પિડ ઇસ્થમસ. તો શું થશે? CTI, રાઈટ? કાર્ડિયોલોજીસ્ટ લેવલે હોય તો આ લોકો શોર્ટમાં બોલીને આગળ નીકળી ગયા, તો આપણે ત્યાં અટકી જઈએ, રાઈટ? CTI, કેવો ટ્રાઇકસ્પિડ ઇસ્થમસ. તો ધીસ એરિયા ઇઝ પ્રોન ફોર સ્લો ઇલેક્ટ્રિકલ કન્ડક્શન, અને એમાં બી ડ્યુ ટુ ડિફરન્ટ પેથોલોજીકલ કન્ડિશન, રાઈટ? You can say pulmonary hypertension or systemic hypertension or chronic hypoxia or COPD or valvular disorder or rheumatic disorder, whatever. બરાબર, so many condition are there. તો શું થશે? સૌથી પહેલા જે અફેક્ટેડ થશે એ કયો એરિયા છે? આ CTI એરિયા, that is કેવો ટ્રાઇકસ્પિડ ઇસ્થમસ એરિયા. હવે શું થશે? તો નોર્મલી શું થશે? માનો કે SA નોડ છે અહીંયા, કયો કલર લો? અહીંયા હું બ્લેક કલર લઈ લઈએ. બ્લેક કલર નથી, બરાબર? માનો કે અહીંથી SA નોડ ફાયર થાય છે અને ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ પ્રોપોગેટ થાય છે, રાઈટ? હવે બેઝિકલી શું થઈ જાય છે કે અહીંથી ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ આવે છે ફ્રોમ ટોપ ટુ ડાઉન. તો શું થઈ જાય છે કે આઈડિયલી એવી નોડની અંદર 0.1 સેકન્ડ માટે કરંટ હોલ્ડ થાય, પછી વેન્ટ્રિકલમાં રિલીઝ થાય, રાઈટ? પણ અહીંયાથી જ્યારે આ કરંટ આમ ડાઉન થઈને આ ડાયરેક્શનમાં આવે છે, તો શું થઈ જાય છે કે અહીંયાથી કરંટનું પ્રોપોગેશન કેવું થઈ જાય છે? સ્લો થઈ જાય છે. હાલો, શું થઈ જાય છે? સ્લો થઈ જાય છે. સ્લો એટલું ડેન્જરસલી સ્લો થઈ જાય છે કે આ ગ્રુપ ઓફ સેલ છે એ ઓલરેડી ડિપોલરાઇઝ થઈ ગયા છે, અને વળી નાવ પછી શું થઈ જાય છે કે આ કરંટ અહીંયા પહોંચે છે. નોર્મલી ધીસ ગ્રુપ ઓફ સેલ શુડ બી ઇન રિફ્રેક્શન પીરિયડ નોર્મલી, પણ ડ્યુ ટુ ડિફરન્ટ પેથોલોજીકલ આ જે CTI એરિયા છે એ ઇલેક્ટ્રિકલી એટલા બધા સ્લો કંડક્ટર બની જાય છે કે જ્યારે આ પોઈન્ટ, ધીસ પોઈન્ટથી આ પોઈન્ટમાં એક્ઝિટ થાય છે ત્યારે એટલો બધો સમય લેવાય છે કે આ ગ્રુપના સેલ છે નાવ દે આર આઉટ ઓફ રિફ્રેક્શન. તો શું થઈ જાય? દે આર રીએક્સાઇટેબલ. તો શું થઈ જાય છે? સેમ ઇમ્પલ્સ છે આ ગ્રુપના સેલને બેઝિકલી શું કરશે? ઇલેક્ટ્રિકલી સ્ટિમ્યુલેટ કરશે, રાઈટ? અને આ ડાયરેક્શનમાં ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન સ્ટાર્ટ થશે, અને વળી પાછા અહીંયા આવશે તો અહીંયાથી વળી પાછું સ્લો થઈ જશે, અને અહીંયાથી અહીંયા પહોંચશે તો વળી પાછા આ ગ્રુપ ઓફ સેલ છે દે આર અગેન રીએક્સાઇટેબલ, અને શું થશે? રીએન્ટ્રી થશે. અને આ પ્રમાણે શું થશે કે ડ્યુ ટુ યસ decrease conduction capacity of KO tricuspid isthmus, there will precipitation of what? Re-entrant circus movement, circus in the atria. Yes. It is more prone, or maybe there's a group na cell છે એ whatever, but they are more prone. કારણ કે આમાં કેવું છે કે you can say કાર્ડિયો ઇલેક્ટ્રોફિઝિયોલોજીસ્ટ જે છે, ઇલેક્ટ્રોફિઝિયોલોજી જે બેઝિકલી જે એક્ટોપિક ફોકાઈને આઈડેન્ટિફાઈ કરે છે અને એને શું કરે છે? RFA, રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન દ્વારા. તો મોસ્ટ કોમન એટ્રિયાની અંદર જે લોકેશન જોવા મળતું હોય છે આ જોવા મળતું હોય. ધેટ્સ વાય એ એક્સપિરિયન્સથી આ વસ્તુ આવેલી છે, રાઈટ? તો ધીસ એરિયા ઇઝ મોર પ્રોન, રાઈટ? એટલા માટે ડોમિનેટલી બી વાત કરીએ તો વધારે પડતા જે એટ્રિયલ એરિથમિયા છે પ્રેસિપિટેટ ક્યાંથી થાય છે?
લેફ્ટ એટ્રિયા કે રાઈટ એટ્રિયા? રાઈટ એટ્રિયા, રાઈટ. કારણ કે આપણી જોડે તો આમ ક્લિનિકલી વિચારીએ તો there is ચાન્સ કે ભાઈ લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ વર્કિંગ હાર્ડ, તો માઇટ્રલ વાલ્વ અફેક્ટેડ જલ્દી થાય કમ્પેર ટુ ટ્રાઇકસ્પિડ વાલ્વ, અને માઇટ્રલ વાલ્વ અફેક્ટેડ થાય તો એ લેફ્ટ એટ્રિયા અને પલ્મોનરી વેનને વધારે જલ્દી એ વધારે અફેક્ટેડ થાય. તો ઓરિજિન ઓફ એરિથમિયા શુડ બી લેફ્ટ એટ્રિયા, બટ યસ ડોમિનેટલી આ એરિયામાંથી એરિથમિયા પ્રેસિપિટેટ થતા હોય છે. એટલા માટે રાઇટ એટ્રિયા ઇઝ ધ પ્લેસ વેર જનરલી એરિથમિયા પ્રેસિપિટેટ. તો આપણે 2-3 અંડરલાઈન મિકેનિઝમ જોઈએ, રાઈટ. અંડરલાઈન અલ્ટિમેટલી મિકેનિઝમ કઈ છે? ઇન્ક્રીઝ ઓટોમેટિસિટી ટ્રિગર્ડ, ઇન્ક્રીઝ ઓટોમેટિક triggered automaticity and reentrant or circus movement, right? So these are the possible causes. Clear sir? You people want me to repeat? કઈ પૂછવું છે? યસ, તમે થોડા લેટ આયા તો યસ. So initially, like we discussed that જેટલા orifices છે atrium, they are more prone for developing ectopic foci. બરાબર છે, ક્લિયર છે આટલું. અને તમે સમજી શકો કે સ્ટ્રેચ આઉટ થશે તો આ સ્ટ્રેચ આઉટ થશે તો ત્યાં કન્ડક્શન પાથવે શું થઈ અકસ્માત સંભવિત છે. હા, બસ ધેટ્સ ઇટ. બહુ ગુજરાતીમાં એક્સિડન્ટ પ્રોન, અકસ્માત સંભવિત એરિયા, રાઈટ. જ્યાં વળાંક હોય ત્યાં. બરાબર છે. સો હોપ mechanism is clear. Very good. આ ડાયાગ્રામ બેઝિકલી બહુ જરૂરી છે, કારણ કે એરિથમિયા તમારે સમજવું હોય. કારણ કે આઈ થિંક હું તમને યાદ આવી ગયું, સારી વસ્તુ. બાકી આ હું 4થી કે 5મી વાર ડાયાગ્રામ ડ્રો કરું છું. બેઝિકલી ગ્રુપમાં આજે તમે ઈસીજી બી મૂક્યો તો લકીલી એ જ આપણે આજે ડિસ્કશન કરવાના છે, રાઈટ. અને એને પાછું પારોક્સિસ્મલ AF હતું. વેરી ગુડ. મે બી બીકોઝ ઓફ ધીસ CTI, કારણ કે ત્યાં એટલા એરિયામાં સ્લો કન્ડક્શન થઈ જાય છે, બીજા એરિયામાં. ઓકે, તો નાઉ લેટ્સ હેવ સમ ECG. ઓકે, તો ECG પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો જે નોર્મલી જોવા મળે છે એટ્રિયલ ટેકીકાર્ડિયા. એટ્રિયલ ટેકીકાર્ડિયા આપણે વાત કરીએ કે જો એટ્રિયલ ટેકીકાર્ડિયામાં, ઓકે, પહેલા ઓકે ચલો મને ડાયાગ્રામમાં થોડો વ્યવસ્થિત કરી નાખીએ. હવે આપણે એની ડિસ્કશન કમ્પ્લીટ થઈ ગઈ છે. બીજું કંઈ ડ્રો કરવું તો કરતો ફાવે. ઓકે, ઓકે, એકદમ સિલી ક્વેશ્ચન છે પણ પૂછવો જરૂરી છે, કારણ કે ક્લિયર હોવું જરૂરી છે. યસ, માનો કે એટ્રિયલ ટેકી એરિથમિયા પ્રેસિપિટેટ થશે તો ઇટ વિલ બી લિમિટેડ ઇન લેફ્ટ એટ્રિયા ઓર રાઈટ એટ્રિયા? યસ, રાઈટ એટ્રિયા. યસ, ઓકે ફાઇન. હું એમ કહું છું કે એટ્રિયાની અંદર એક એક્ટોપિક ફોકાઈ ડેવલપ થયો અને એ રીએન્ટ્રન્ટ માનો કે સર્કસ મુવમેન્ટ બતાવે છે અને એટ્રિયલ ટેકીકાર્ડિયા પ્રોડ્યુસ થયા. તો એ લોકલાઇઝ માનો કે રાઈટ એટ્રિયા કે લેફ્ટ એટ્રિયા બંનેમાં કોઈ લોકલાઇઝ રહેશે કે બંને સાઈડ રહેશે? લોકલાઇઝ. યસ, બંને સાઈડ. એટલે બંને કહો છો એનો મતલબ જો તમે કહો છો એ પ્રમાણે ચાલીએ તો એ પ્રમાણે ટર્મ આવશે કે લેફ્ટ એટ્રિયલ ટેકીએરિથમિયા, રાઈટ એટ્રિયલ ટેકીએરિથમિયા, રાઈટ? બરાબર છે. અને યસ, ટ્રુ. તો નોટ લેફ્ટ એન્ડ નોટ રાઈટ, ઇટ્સ જસ્ટ સિમ્પલી એટ્રિયલ. ઓકે, તો લેટ્સ remember our electrophysiological lecture. So all myocardial cells are electrically connected to each other with via electrical window, and that's why they are electrically sensitive. Once you will stimulate one cell, all the cell will automatically get stimulated. क्या भूली गया? રાઈટ. આ તો એક જ મારો પ્રશ્ન એ જ હતો કે ભાઈ કોઈ
એક્ટોપિક હું વધારે તો મારે કન્ફ્યુઝ કરવા હતા એટલા માટે તો મેં ઇમ્પ્રોપર ક્વેશ્ચન પૂછ્યો હતો, રાઈટ? એટલે જરૂરી હતું આઈ થિંક. ACLS માં આ રીતે જ કન્ફ્યુઝ ના એટલું બધું ડિટેલ્સ કે ત્યાં એટલું બધું નથી હોતું. ડિટેલમાં પૂછો ને તો એ લોકો કહી દે છે કે ના ના એટલું બધું એ બધું પછી કે કન્સલ્ટન્ટને બોલાવી દઈશું આપણે. એટલે ડોન્ટ વરી, યુ આર ઓલરેડી સ્ટડીંગ હાયર્સ. Okay, fine. Diagram now looking good. Okay, so due to anyhow due to hypoxia or COPD or asthma or due to valvular disease or rheumatic disease or infectious disease, whatever the condition, ectopic foci develop in the atria, right? Okay, so this time અહીંયા બતાવું છું, right? અહીંયાથી એક સિંગલ સેલ છે. ઓકે, એટલો મોટો સિંગલ સેલ બતાવું છું. કાઇન્ડલી ફોકસ હિયર. સપોઝ ધીસ ઇઝ સિંગલ સેલ and it is repeatedly firing, right? તો એસે નોડ છે એ somewhat 70 to 100 બીટ પર મિનિટ થતી છે. માનો કે આ 120 બીટ પર ફાયર થઈ રહી છે, તો એ ડોમિનન્ટ કોણ રહેશે? પેસમેકર ફિઝિયોલોજિકલ કે પેથોલોજિકલ? પેથોલોજિકલ, રાઈટ? ઓકે, હવે તમે જુઓ આ ફેશનની અંદર બેઝિકલી કેવું થશે કે યસ એટ્રિયા અહીંથી ફાયર થશે તો એટ્રિયલ ડિપોલરાઇઝેશન ફ્રોમ અપ ટુ ડાઉન થશે અને અલ્ટિમેટલી વેક્ટર કેવું મળશે તમને? ડાઉનવર્ડ એન્ડ લેફ્ટવર્ડ મળશે, રાઈટ? અને યસ, તમારું શું માનવું છે કઈ લીડ છે એટ્રિયલ ડિપોલરાઇઝેશન વેક્ટરને બેસ્ટ પિકઅપ કરશે? I think वो भी बात सही है. कई लीड? Yes. 1 and AVL. 1 and AVL. No, 2, 3 AVL. 2, 3 AVL, that is inferior lead, right? Inferior. Very good. કારણ કે ડાઉનવર્ડ એન્ડ ડાઉનવર્ડ કઈ છે? Inferior. ઇન્ફિરિયર લીડ છે. કારણ કે એટ્રિયલ એક્ટિવિટી કઈ છે? ડાઉનવર્ડ એન્ડ લેફ્ટવર્ડ, બરાબર છે? તો ડાઉનવર્ડમાં બેઝિકલી યસ નીચે તમારા ફ્રન્ટલ ઝોનની અંદર લીડ કઈ છે? 2, 3 and AVF. 2 છે 60 ડિગ્રી પર છે, 3 AVF છે 90 ડિગ્રી પર છે, 3 એ 120 ડિગ્રી પર છે. કેટેગરી એ ભૂલી નથી ગયા? હવે તો હું ખાલી સ્ટેટમેન્ટ આપીને આગળ નીકળી જઈશ. વેરી ગુડ. તો અહીંયા ક્યાંક છે તમારી AVF, અહીંયા કઈ છે તમારી બાયપોલર લિમ્બ લીડ નંબર 2 અને અહીંયા છે ઓકે 2 અહીંયા છે, રાઈટ? માય મિસ્ટેક. 2 અને અહીંયા છે 3, રાઈટ? તો તમે જુઓ અહીંયા વેક્ટર છે ઇટ ઇઝ બેસ્ટ recognized by this inferior lead, right? તો ઇન્ફિરિયર લીડ અને એટ્રિયલ એ રીતને તમારે ડાયગ્નોઝ કરવા છે તો તમારે ખાસ ઇન્ફિરિયર લીડ પર જ ફોકસ કરવું પડશે, રાઈટ? ઓકે, તો અહીંથી વેક્ટર પ્રોડ્યુસ થશે તો યસ અહીંયા ડાઉનવર્ડ લેફ્ટવર્ડ છે તો તમને પી વેવ કેવો મળશે? પોઝિટિવ હશે. પણ સમવટ કેવું હશે? એક્ટોપિક ફોકા ઇઝ ડ્રાઇવિંગ ધ હાર્ટ, તો સમવટ તમને ટેકીકાર્ડિયા થોડા જોવા મળશે. તો કોઈ અંડરલાઈન કોઝ નહીં હોય તો તેમ છતાં તમને ટેકીકાર્ડિયા જોવા મળશે. આ કેસની અંદર શું હશે બેઝિકલી? યસ, તો સ્ટિમ્યુલેશન ઓફ ધ એવી નોડ બાય ધ એક્ટોપિક ફોકાઈ વિલ બી રિપીટેડલી, રાઈટ? અને એક મોમેન્ટ એવું આવશે રિપીટ કોઈ બી વસ્તુ એવી નોડ ઇઝ સ્પેશિયલાઇઝિંગ સ્લો કન્ડક્શન, બરાબર છે? હવે એને રિપીટેડલી તમે ઇલેક્ટ્રિકલી સ્ટિમ્યુલેટ કરશો તો શું છે? ઇનિશિયલી ઇમ્પલ્સને ફાસ્ટ પાસ થવા દેશે, પછી એક લેવલ આવશે કે એનો એક રિફ્રેક્ટરી પીરિયડ આવશે કે થાકી જશે, પછી શું થશે કે ધીમે ધીમે જે ઇનિશિયલ પીરિયડમાં જે ઇમ્પલ્સને પાસ આઉટ થવા દે છે ધીમે ધીમે એને સ્લો થતું જશે, રાઈટ? તો જેમ જેમ સ્લોલી ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સને પાસ થવા દે છે વેન્ટ્રિકલમાં તો ફોર્મેશન ઓફ ધ આર વેવ છે એ આર ઇન્ટરવલ છે મેન્ટેન થશે સમવટ. ધેર વિલ બી ચાન્સ કે આર ઇન્ટરવલ બી વેરી, right? But not beat to beat, કારણ કે it will take time. The moment AV node will get tired, તો RR interval will start vary. તો right તમને કંઈક આવું જોવા મળશે. અને હું વાત કહું somewhat right એટ્રિયામાં ટોપર સાઈડમાં એક્ટોપિક ફોકાઈ હશે ને ત્યારે એટ્રિયલ રિધમ છે કે સાઇનસ રિધમ છે એ આઈડેન્ટિફાઈ કરવું ઇટ ઇઝ મોસ્ટ ઓફ, કારણ કે આઈ થિંક ઇટ વિલ બી વેલ ડાયગ્નોઝ બાય ધ EP સ્ટડી, કારણ કે પણ સમવટ ટેકીકાર્ડિયા હશે, રાઈટ? તો કંઈક આવું જોવા મળશે આ ફેશનમાં. તમે જોઈએ તો યસ
It will be very difficult to diagnose that is it really a sinus rhythm or yes. અને there is chance કે જે TP segment છે TP segment will be vary કારણ કે it is repeated TP segment that is yes TP segment नहीं TP segment नहीं PR segment my mistake kindly correct it yes PR segment represents AV nodal delay तो AV node is constantly getting yes તો શું થશે ઇનિશિયલી એ ફાસ્ટ કરશે થોડી ટાયર્ડ થશે તો સ્લો થશે તો ઇટ વિલ વેરી રાઈટ અને ટ્રસ્ટ મી તમે આટલા બધા એરિથમિયા શીખી ગયા છો ઇટ ઇઝ વેરી ઇઝી ટુ ડાયગ્નોઝ ધ કન્ડિશન આ ટાઈપની એટ્રિયલ રિધમ છે અને એટ્રિયલ ટેકીકાર્ડિયા છે એ ડાયગ્નોઝ કરવું ખરેખર બહુ જ એક્સેલન્સી માગી લે અધરવાઇઝ બહુ જ એક્સપોઝર માગી લે રાઈટ સાઇનસ રિધમ દોરું છું કે એટ્રિયલ રિધમ દોરું મને જ નથી ખબર કે હું શું દોરી રહ્યો છું બટ યુ પીપલ ગોટ ઇટ રાઈટ શું કહો છો એક મોસાળ ને માં પીરસનારી તો we people got it. સો મેં પહેલી કન્ડિશન જો કે એવી લઈ લીધી એટલે તમને સાઇનસ રિધમ તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ સો બહુ પ્રેક્ટિકલી સ્પીકિંગ પણ યુ વિલ ગેટ ધેટ અલ્ટિમેટલી તમને અંડરલાઈન કોઈ ટેકીકાર્ડિયા હશે તો તમને અંડરલાઈન કોઈ કોઝ નહીં જોવા મળે પણ યુ વિલ become somewhat tricky like patient is anxious or he or she is feverish or તો તમે શું બેઝિકલી અલ્ટિમેટલી સાઇનસ રિધમ છે એવું કરવાનું ટ્રાય કરશો રાઈટ બરાબર છે ઓકે આ વખતે એક્ટોપિક ફોકાઈ આપણે અહીંયાથી ક્યાંક લઈએ છીએ માનો કે અહીંયાથી એક્ટોપિક ફોકાઈ છે તો શું થશે ધીસ ટાઈમ અહીંયા એક્ટોપિક ફોકાઈ નથી એક્ટોપિક ફોકાઈ અહીંયા છે તો શું થશે વેવ બંને એટ્રિયા છે આ ફેશનમાં ડિપોલરાઇઝ થશે હેલો બંને તો રિઝલ્ટન્ટ વેક્ટર કેવું મળશે આપણને અપવર્ડ એન્ડ રાઇટવર્ડ હેલો અપવર્ડ એન્ડ રાઇટવર્ડ જે નોર્મલી ડાઉનવર્ડ અને લેફ્ટવર્ડ હોય છે મારે વેક્ટર દોરવાની જરૂર છે બરાબર તો તમે અહીંથી એટ્રિયા અપવર્ડ એન્ડ રાઇટવર્ડ ફેશનમાં ડિપોલરાઇઝ થશે જેના કારણે રિઝલ્ટન્ટ વેક્ટર કેવું મળશે અપવર્ડ એન્ડ રાઇટવર્ડ તો આ ઇન્ફિરિયર લીડ છે એ પી વેવ કેવો રેકોર્ડ કરશે નેગેટિવ રાઈટ નેગેટિવ કરશે વેરી ગુડ તો એક તે પેટર્ન કેવી બનશે આમાં કેવું છે સિંગલ ફોકાઈ છે રાઈટ તો સિંગલ ફોકાઈના કારણે એટ્રિયલ રિધમ સ્ટાર્ટ થઈ રહી છે અને સપોર્ટ માનો કે 100 અપ છે તો આપણે એને એટ્રિયલ ટેકીકાર્ડિયા કહીશું રાઈટ તો યસ ધીસ ઇઝ નાઉ હું અહીંયાથી ડ્રો કરું છું અને મારે એ કહેવાની જરૂર છે કે અહીંથી ઉપરની સ્ટોરી જે બી હશે પણ હવે વન્સ કરંટ પાસ થ્રુ એવી નોડ પછીની બાકીની આખી ફેશન કેવી છે ઇટ ઇઝ વિધિન નોર્મલ કન્ડક્શન પાથવે તો formation of QRS T will be remain normal or within physiological limit right તો હવે અહીંયા કેવું આવશે તો યસ એક્ટોપિક ફોકાઈ ફાયર થશે અને એટ્રિયા ડિપોલરાઇઝ થશે અને આપણને નેગેટિવ પી વેવ મળશે અને પછી બાકીની સિસ્ટમ કેવી મળશે નોર્મલ મળશે પછી વળી પાછળ યસ એક્ટોપિક ફોકાઈ થશે રાઈટ અને ઓકે હું તમને આમાં વધારે મિસગાઈડ કરતો જઈશ તમને નહીં થતા હોય તો બી હું કરીશ રાઈટ ક્લિનિકલી બેઝિકલી તમારે બધું ડીલ કરવાનું છે જ્યારે આવશે ત્યારે ક્લિયર છે તો આની અંદર ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા શું છે નેગેટિવ પી વેવ તમને આઈડિયા આવી કે પી વેવ ઇઝ નેગેટિવ એનો મતલબ શું છે કે સાઇનસ રિધમ નથી સાઇનસ રિધમ હોય તો તમને પોઝિટિવ પી વેવ મળે ઇન્ફિરિયર લીડ બેઝિકલી કેવો રેકોર્ડ કરે પોઝિટિવ આમાં તમને જો પીઆર ઇન્ટરવલ છે પીઆર સેગમેન્ટ એ બેઝિકલી તમને કોન્સ્ટન્ટ એવી નોડ મળે છે અને એવી નોડ
ફિઝિયોલોજીકલી માનો કે નોર્મલ ફંક્શનિંગ કરી રહી છે, તો શું થાય છે તમને માનો કે, અને જે રેટ ઓફ ફાયરિંગ છે એક્ટોપિક ફોકાનું એટલું બધું ડેન્જરસલી વધારે નથી, નોર્મલ માનો કે 100 to 150 ની આજુબાજુ છે, તો એટ્રિયા વિલ ફંક્શન નોર્મલી, સોરી એવી નોડ વિલ ફંક્શન નોર્મલી, રાઈટ. તો એમાં શું થશે બેઝિકલી, યસ એવી નોડલ ડિલે કેવું નોર્મલ રહેશે, રાઈટ. તો તમને PR સેગમેન્ટ છે એ સમવોટ નોર્મલ વિધિન નોર્મલ ફિઝિયોલોજીકલ લિમિટ મળશે, પણ ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા શું છે, નેગેટિવ ટી વેવ. કારણ કે બાકીની કહાની તો છે સેમ રહેશે, કરંટ છે બંડલ ઓફ ફીસ, પછી રાઇટ એન્ડ લેફ્ટ બંડલ બ્રાન્ચ બ્લોકની રાઇટ એન્ડ લેફ્ટ બંડલ બ્રાન્ચની અંદર સ્પ્રેડ આઉટ થશે અને બંને વેન્ટ્રિકલ એક સાથે ડિપોલરાઇઝ થશે. ફાસ્ટ ઇલેક્ટ્રિકલ કન્ડક્શન થ્રુ પાસ થાય છે એટલે તમને શોર્ટ એન્ડ નેરો ક્યુઆરએસ કોમ્પ્લેક્સ મળશે, નોર્મલ ટી વેવ મળશે, નોર્મલ ક્યુઆરએસ કોમ્પ્લેક્સ મળશે. તો અલ્ટિમેટલી કહાની ક્યાં રહેશે, ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા કયું છે, નેગેટિવ પી વેવ, રાઈટ. ઓકે, આની અંદર કેવું છે, સિંગલ ફોકલ છે, રાઈટ, અને એટ્રિયલ રિધમ છે. તો આ રિધમને કઈ રિધમ કહી શકાય? ઇફ યુ વોન્ટ ટુ નેમ ધીસ કન્ડિશન, વોટ શુડ બી ધ નેમ ઓફ ધીસ કન્ડિશન? એટ્રિયલ રિધમ. વેરી ગુડ. બટ હજુ થોડું બીજી આગળ રિધમ આવશે, જે બાકીની બધી બી એટ્રિયલ રિધમ હશે, પણ બહુ સ્પેસિફિક થવું હોય તો અહીંયા એક જ ફોકાઈ ફાયર થઈ રહ્યું છે, રાઈટ, અને એના કારણે ટેકીકાર્ડિયા પ્રેસિપિટેટ થઈ છે. એ બી કેવા છે, એટ્રિયલ છે. તો કેન વી સે ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા, ધેટ ઇઝ કોલ્ડ ફેક્ટ. ફોકલ, કારણ કે હવે પછીની ટર્મ આવશે, કેવી આવશે, મલ્ટીફોકલ આવશે. એક કરતા વધારે એક્ટોપિક ફોકાઈ છે એ એટ્રિયને ડ્રાઈવ કરતા હશે, રાઈટ. પણ આમાં બેઝિકલી મેઇન પંપ આર વેન્ટ્રિકલ એન્ડ દે આર સ્પેર્ડ બાય વોટ, એવી નોડ. કારણ કે ઉપરની સ્ટોરી ગમે તે હશે, આ સ્લો ઇલેક્ટ્રિકલ કંડક્ટર છે એટલે શું કહેવાય, ગમે તેટલા ઇલેક્ટ્રિકલી એના સ્ટિમ્યુલેટ થતા છે તેમ છતાં એની એક લિમિટ આવશે, એનાથી વધારે ઇમ્પલ્સ એ જનરેટ નહીં કરવા દે, બરાબર. તો રિએક્ટ કરશે તો બની શકે કે વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ ડિક્રીઝ બી થાય, નોર્મલ બી રહે અને ઇન્ક્રીઝ બી થાય. મેકિંગ સેન્સ? વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ એટલે શું, તો યસ ઇલેક્ટ્રિકલી એવી નોડ સ્ટિમ્યુલેટ થાય કરે અને વધારે ઇમ્પલ્સ જનરેટ થશે તો વધારે ફાસ્ટ ક્યુઆરએસ કોમ્પ્લેક્સ, અધરવાઇઝ વેન્ટ્રિક્યુલર રિધમ, સોરી નોટ વેન્ટ્રિક્યુલર રિધમ, યુ કેન સે વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ ઇન્ક્રીઝ થશે. માનો કે પર મિનિટ માનો કે 74 વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ હોવો જોઈએ એકોર્ડિંગ ટુ સાઇનસ રિધમ, બરાબર. ધીસ ટાઈમ સાઇનસ રિધમ 74 જ છે, પણ એટ્રિયલ ટેકીકાર્ડિયા થયા છે જેના કારણે એવી નોડ છે વધારે કરંટ પાસ આઉટ કરી છે, તો વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ માનો કે 100 રહેશે. મેકિંગ સેન્સ ઓર નોટ? તો ધીસ ઇઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ, રાઈટ. ઓકે, ઓકે, આપણે ક્યાં હતા, હું બેલો આગળ ઓકે, ધેટ વી ડિસ્કસ, રાઈટ. ઓકે, ફાઇન. નાવ હવે આપણે ડિસ્કશન કરીએ છીએ મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા, રાઈટ. ઓકે, આની અંદર બની શકે કે પોઝિટિવ, માનો કે અહીંયા હશે તો પોઝિટિવ બી મળશે, પણ એટલો બધો સ્ટ્રોંગ નહીં હોય, કારણ કે આમાં થ્રુ એન્ડ થ્રુ ડિપોલરાઇઝ નહીં થાય. કે આમાં ડિપેન્ડ્સ કે યુ કેન સે વેક્ટર કેવું પ્રોડ્યુસ થાય છે અહીંયા. ઓકે, મને અહીંયા વેક્ટર ડ્રો કરવા પડશે, રાઈટ. માનો કે અહીંયા ફોકાઈ હશે તો કંઈક આ ટાઈપનું વેક્ટર મળશે, અહીંયા હશે તો આ પ્રકારનું તમને વેક્ટર મળશે, અહીંયા હશે તો નોર્મલ વેક્ટર મળશે, અહીંયા હશે તો અપવર્ડ મળશે. આ બધા જ વેક્ટરને ઇન્ફિરિયર લીડ અલગ અલગ રીતે ઇન્ટરપ્રેટ કરશે અને અલગ અલગ મોર્ફોલોજી નો પી વેવ ફોર્મ કરશે, રાઈટ. વેરી ગુડ. સો ધીસ ટાઈમ માનો કે હવે મલ્ટીફોકલ એક કરતા વધારે સેલ છે એ એક સાથે ફાયર થઈ રહ્યા છે, અને જે સેલ ફાયર થશે એ પ્રમાણે વેક્ટર પ્રોડ્યુસ થશે અને એ પ્રમાણે ઇન્ફિરિયર લીડ શું થશે, રાઈટ. તો યસ, માનો કે ઓકે, આ હવે માનો કે ફર્સ્ટ કાઇન્ડલી ફોકસ હિયર. ફર્સ્ટ આ સેલ ફાયર થાય છે તો નોર્મલ વેક્ટર મળે છે, તો આપણને યસ શું મળશે, આ વખતે નોર્મલ પી વેવ મળશે અને બાકીની કહાની કેવી રહેશે, નોર્મલ રહેશે. એ પછી માનો કે આ રહે છે, બરાબર છે. તો ઇન્ફિરિયર લીડ માટે કેવું છે, લગભગ પરપેન્ડિક્યુલર છે, રાઈટ.
તો there is chance કે સ્ટ્રોંગ હશે તો બાયફેઝિક રેકોર્ડ કરશે, અધરવાઇઝ નહીં બી રેકોર્ડ કરશે તો બહુ પુઅર રેકોર્ડ કરશે. તો માનો કે this time it should be very different from this one. તો I think different દેખાય છે, not too much. This one is normal. ચલો હવે બહુ એક્યુરેટ થવું પડશે. This one is normal. બરાબર છે. હવે પછી માનો કે આ પ્રોડ્યુસ થઈ જાય છે, રાઈટ? તો સમવોટ બરાબર છે, પોઝિટિવ જ કરશે પણ ધેટ સ્ટ્રોંગ પ્રિડિક્શન નહીં થાય. તો કેવું રહે છે? બરાબર છે. પછી માનો કે આ ફોકાઈ ફાયર થાય છે તો તમને પીવે કેવું મળશે? નેગેટિવ. અને આ પ્રમાણે જે જગ્યાએથી એક્ટોપિક ફોકાઈ પ્રોડ્યુસ થશે એ પ્રમાણે પી વેવ ફોર્મ થશે અને એ પ્રમાણે પી વેવની મોર્ફોલોજી ક્રિએટ થશે, રાઈટ? તો આમાં આની અંદર એક કરતાં વધારે ફોકાઈ છે એ ઓટો ફાયર થઈ રહ્યા છે. એના કારણે એટ્રિયલ ટેકીકાર્ડિયા પ્રેસિપિટેટ થઈ રહ્યા છે, પ્રોડ્યુસ થઈ રહ્યા છે, જેને આપણે શું કહીએ છીએ? મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. મેકિંગ સેન્સ ઓર નોટ? ઓકે. જે કેરેક્ટરિસ્ટિક છે કે ભાઈ ધીસ ઇઝ ફોકલ મેટ, રાઈટ? ઓકે. તો આપણે જનરલી મેટ યુઝ કરતા હોય છે, આપણે એફને હટાવી દઈએ તો મેટ, રાઈટ? મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. તો ફેટ છે કે મેટ, તો એની અંદર કેરેક્ટરિસ્ટિક જે છે અથવા મેટનો કેરેક્ટરિસ્ટિક જે છે ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા દેટ ઇઝ એટલીસ્ટ તમે જે રિધમ સ્ટ્રીપ જોવો છો એમાં તમને એટલીસ્ટ 3 અથવા 3 થી વધારે મોર્ફોલોજીકલ પી વેવ જોવા મળવા જોઈએ. માનો કે આપણી જોડે 4 બીટ છે તો આમાં જો બીટ આપણે ઇન્ટેન્શનલી અલગ લીધા છે. આની મોર્ફોલોજી જુઓ, ધીસ ઇઝ નોર્મલ પી વેવ, ધીસ ઇઝ સમવોટ, ધીસ ઇઝ પોઝિટિવ બટ સમવોટ નોટ કમ્પેર ટુ ધીસ વન. ઇટ ઇઝ મેગ્નિટ્યુડમાં કેવું છે? વીક છે, રાઈટ? તો ધીસ ઇઝ ઓલ્સો પી વેવ. ધીસ ઇઝ યુ કેન સે શાર્પ, રાઈટ? ધીસ ઇઝ the morphology of this P wave is different from another one. Here it totally negative P wave. તો આની અંદર બધા P wave કેવા છે? P wave ની મોર્ફોલોજી કેવી છે? ચેન્જ થાય છે અને it will be best recognized in inferiorly 2, 3 and AVF, right? તો આ પ્રકારના ટેકીકાર્ડિયા આપણે શું કહીશું? મલ્ટીફોકલ ટેકીકાર્ડિયા. ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા શું છે? કે ઓકે તમને એ ખબર પડી ગઈ કે યસ એટ્રિયાની અંદર એક કરતાં વધારે એક્ટોપિક ફોકાઈ છે એ હાર્ટને ડ્રાઈવ કરી રહ્યા છે, જેના કારણે શું થશે? ટેકીકાર્ડિયા પ્રોડ્યુસ થશે, દેટ ઇઝ ફોર શ્યોર, રાઈટ? બીજું શું થશે કે અલગ જગ્યાએથી પ્રોડ્યુસ થાય છે તો તમને પી વેવની મોર્ફોલોજી કેવું જોવા મળશે? અલગ જોવા મળશે. કારણ કે અહીંથી નીચેની કહાની છે તો એ તો સેમ છે, તો એમાં તમને QRS T ની અંદર કોઈ ચેન્જીસ જોવા નહીં મળે, રાઈટ? ઓકે. હવે સેમ કન્ડિશન લઉં છું કે યસ આમાં શું થઈ જાય છે કે એવી માનો કે એવી નોડ છે એ રિએક્ટ કરે છે તો ઉપર માનો કે મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા માનો કે 200 બીટ પર મિનિટ પર થાય છે. તો આ રિએક્ટ થાય છે ને એ ઇમ્પલ્સ એટલું બધું ઇન્હિબિટ કરી દે છે કે ઇમ્પલ્સ વધારે પાસ થવા દેતો નથી અને અહીંયા વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ 60 નો કરી દે છે. તો શું કહેવાશે આપણે એ વખતે તમને શું જોવા મળશે? એટ્રિયલ પી વેવની મોર્ફોલોજી અલગ છે પણ QRS નંબર ઓફ QRS કોમ્પ્લેક્સ કેવા જોવા મળશે? ઓછા જોવા મળશે. તો એ વખતે શું કહી શકશું આપણે? મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા વિથ decreased ventricular response rate. મેકિંગ સેન્સ? ડ્રો કરવાની જરૂર છે. ઓકે કરો, હું ઇન્ક્રીઝ રિસ્પોન્સ રેટ ઇન્ક્રીઝ કરું છું. ચલો હું સેમ કન્ડિશનનો બીજો ઇસેજી ડ્રો કરું છું. તો આ વખતે શું છે? ઇન્ક્રીઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ ઇન્ક્રીઝ થઈ ગયો છે. તો આપણે સેમ પીવીવીની મોર્ફોલોજી ઓકે રાખ્યા. આમાં તો થોડું ઇન્ટેન્શનલી ડ્રો કરવું પડશે, રાઈટ? હવે શું થઈ જાય છે કે ભાઈ એવી નોડ ઇઝ ફાસ્ટ એવી કરંટને પાસ કરે છે, એના કારણે વેન્ટ્રિકલ બી ડિપોલાઇઝ
આ વખતે કેવો છે? પોઝિટિવ છે, બટ સમવોટ સ્મોલર વન. વળી યસ, નોર્મલ પી વેવ જોવા મળે છે ને તમને. And so on. So this time response rate by the ventricle is increased. So this is called what? See, આમાં morphology જો. This P wave is different from this one. This is different from 2-1. Yes, this is same from like first beat, and this is another is change vary. So morphology of the P wave is vary, and ventricular response rate increase. So આ condition આપણે શું કહી શકીએ આપણે? તો multifocal atrial tachycardia with increase. Yes, very good. With increased ventricular response rate. Clear છે મેડમ? ડિસ્ચાર્જ સમયમાં લખેલું હોય છે AF with fast VR. હા એટલે એવી નોડને કારણે હા, એટલે અલ્ટિમેટલી ventricular electrical activities depend on, you can say, AV node. AV node જેટલા ફાસ્ટ આવશે એટલું વેન્ટ્રિકલ જલ્દી ડિપોલરાઇઝેશન, ફાસ્ટ ડિપોલરાઇઝ થશે. તો શું થશે? આરઆર ઇન્ટરવલ શોર્ટ થતા જશે. અને બીજું શું થશે? ઓકે, આમાં મારે કહેવું જરૂરી છે કે આમાં આરઆર ઇન્ટરવલ વેરી, નોટ આરઆર ઇન્ટરવલ, કેમ કે એમાં એવી નોડ છે એ નંબર અહીંયા આપણે આગળ ડિસ્કશન કરતા જઈએ કે કેવી રીતના ઇલેક્ટ્રિકલી સ્ટિમ્યુલેટ કર્યા કરે છે ફર્ધર ને કેવી રીતના ટાયર્ડ થશે, રાઈટ? તો મેટ વિથ ઇન્ક્રીઝ વીઆર યુ કેન સે, રાઈટ? ક્લિયર છે અહીંયા સુધી? ઓકે. What if atrial electrical rhythm is in between 250 to 350? Atrial flutter. Hello, atrial flutter, right? તો એની અંદર ફ્રીક્વન્ટલી બેઝિકલી છે એ એટ્રિયા છે ડિપોલરાઇઝ થઈ જાય છે. માનો કે ઓકે, આની અંદર હવે મલ્ટીફોકલ નથી લેતા, હવે આપણે પેલી રીએન્ટ્રન્ટ ફિનોમેના લઈએ છીએ. અને રીએન્ટ્રન્ટ ફિનોમેનામાં માનો કે ક્યાંક અહીંયાથી એક એક્ટોપિક ફોકાય છે, એ રીએન્ટ્રી ફિનોમેના બતાવે છે ને એનો યસ રેટ ઓફ ફાયરિંગ છે ઇન બિટવીન 250 ટુ 350 છે. તો એ વખતે યસ શું કરશે? બેઝિકલી ઇટ વિલ કન્ટિન્યુઅસલી ફાયરિંગ ઓટોમેટિકલી. રીએન્ટ્રન્ટ ટેકીકાર્ડિયા થઈ રહ્યું છે. ઓકે, આને હું જવા દઉં છું. ઓકે ભાઈ, ચલો આપણે ઇસીજી પેટર્ન હવે આપણે શું ડિસ્કશન કરતા હતા કે યસ અહીંયા એક્ટોપિક ફોકાય છે જે 250 ટુ 350 ની આજુબાજુનો રેટ ઓફ ફાયર છે એનો, અને બેઝિકલી ફાયર થયા જ કરશે. અને એ એટલો બધો ફાસ્ટ ફાયર થાય છે ઇલેક્ટ્રિકલી, એટલી ટ્રિગર્ડ થઈ રહ્યો છે કે પ્રોપરલી એટ્રિયા છે એ ડિપોલરાઇઝ નહીં થઈ જાય. કારણ કે હજુ તો ડિપોલરાઇઝેશન વેવ કમ્પ્લીટ નહીં થયા તો બીજો રેડી જશે. તો એકદમ વેલ ફોર્મ પી વેવ નહીં મળે. એના કારણે તમને કંઈક આવો પી વેવ જોવા મળશે. હોપ છો કે હું એ દોરી શકીશ કે નહીં દોરી શકું. આઈ વિલ ટ્રાય, રાઈટ? તો right, this is atria. Typically atria, when atria is or ectopic foci is beating in between 250 to બરાબર છે. તો આ 250 ટુ 350 ની આજુબાજુ બેઝિકલી રિધમ છે. પણ જરૂરી નથી કે બધા જ ઇમ્પલ્સને એવી નોટ છે ડિલે નીચે જવા દે છે. એ બેઝિકલી સ્પેશિયલાઇઝ ઇન સ્લો કન્ડક્શન. તો માનો કે ઉપર 350 ની આજુબાજુ હશે તો એ માનો કે 200 હશે તો માનો કે 250 છે તો 250 ટુ 250 ને બધા ઇમ્પલ્સ નીચેની પાસ કરે. એમાં માનો કે 50% ને એ સબસાઇડ કરશે, 50% ને જવા દેશે. તો વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ શું હશે? સમવન 125, બરાબર, 125. તો ઓકે, હું વેન્ટ્રિક્યુલર રિધમ છે એ અલગથી દૂર, કારણ કે QRS T તો કેવો મળવાનો છે? ઓલવેઝ નોર્મલ મળશે, રાઈટ? તો જે આ મોમેન્ટ અહીંયા રાખું છું, માનો કે અહીંયા તમને મળે છે. ઓકે, હવે સી અહીંયા એટ્રિયા ફાયર થઈ રહ્યું છે
અને સેમ ટાઈમ પર વેન્ટ્રિકલ બી ફાયર થઈ રહ્યું છે, તો રેકોર્ડ કોણ થશે? પી વેવ કે ક્યુઆરએસટી? કારણ કે ઇટ ઇઝ દે આર વેરી ડોમિનન્ટ રાઈટ મસલ. તો આ વખતે આપણને અહીંયા ભાગે તમને એ નહીં જોવા મળે, આ કંઈક જોવા મળે રાઈટ. પછી ક્યાંક કશું જોવા મળે છે અને અહીંયાથી તમને અહીંયા એવી નોટ પાસ કરે છે ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ, તમને બેઝિકલી અહીંયા જોવા મળે છે ક્યુઆરએસ કોમ્પ્લેક્સ. તો આ અહીંયા જશે, અહીંયા આ વાત નહીં રેકોર્ડ થાય. તમને એકદમ વસ્તુ ક્લિયર હોવું જોઈએ કે કેવી રીતના બની. તો જે ભાગે ક્યુઆરએસ કોમ્પ્લેક્સ છે ત્યાંથી તમારો પી વેવ નું ફોર્મેશન માસ્ક થઈ જશે. ઇટ વિલ બી માસ્ક બાય ધ વેન્ટ્રિક્યુલર એક્ટિવિટી રાઈટ. પછી કંઈક હું અલગ અલગ રીતે જો અહીંથી ડાઉન લીધું, અહીંથી ટોપ પર લીધું, અહીંથી ડાઉન પરથી લીધું, અહીંથી અહીંયાથી લઉં છું, તો કંઈક આ પ્રમાણની એક્ટિવિટી જોવા મળશે. અને આમાં મારે કહેવાની બિલકુલ જરૂર નથી, અને જરૂર ના તેમ છતાં બી કહી દઉં છું કે આર ઇન્ટરવલ બી નોટ રેગ્યુલર, ઇટ વિલ વેરી રાઈટ. તો અહીંયા હું માનો કે નજીક બતાવી દઉં છું આર ઇન્ટરવલ. મેકિંગ સેન્સ ઓર નોટ? આ વખતે અહીંયા બતાવું છું. તો અલગ રીતે આપણે ECG પેટર્ન ડ્રો કરી, પણ ઇટ ઇઝ વર્થ રાઈટ. તો ધીસ ઇઝ કોલ્ડ વોટ? એટ્રિયલ ફ્લટર. અને ફ્લટર માટે બેઝિકલી કેપિટલ F વર્ડ યુઝ કરતા હોય છે. આ જે એકદમ તમે આ જોશો ને, ઓકે ફરીથી આ હું ડ્રો કરું છું પેટર્ન સી. તો આ જે પેટર્ન છે એ કોના જેવી લાગે છે? તમને આપણે વાત કરીએ તો કરવત હોય છે ને, કરવતના જે દાંતા હોય છે એના ટાઈપ, એને શું કહે છે? શો ટૂથ. આ કંઈક આ સ્પેલિંગ આવું કંઈક હોય છે, શો ટૂથ પેટર્ન. ધીસ ઇઝ ક્લાસિકલ ફોર AF, એટ્રિયલ ફ્લટર. કેપિટલ વર્ડ F યુઝ થાય છે, દેટ ઇઝ ફોર ફ્લટર, અને સ્મોલ વન તો ફિબ્રિલેશન રાઈટ. તો આ જે વેવ છે એને F વેવ કહીએ છીએ. શું કહીએ છીએ? ફ્લટર વેવ. અને F કેપિટલ F ફોર ફ્લટર વેવ. તો શો ટૂથ લાઇક પેટર્ન ઇઝ ટિપિકલ કેરેક્ટરિસ્ટિક સાઇન ઓફ એટ્રિયલ ફ્લટર. તો એટ્રિયલ ફ્લટર ક્લિયર છે. આમાં રિસ્પોન્સ રેટ વેરી કરે છે. આમાં ઓકે હું બીજી એક બી સેમ એટ્રિયલ ફ્લટરની બીજી પેટર્ન ડ્રો કરું છું જેથી વધારે ઈઝી રહે સમજવામાં. ઓકે, સપોઝ ધીસ ઇઝ અમુક વાર શું હોય છે કે એક રિધમ એક પેટર્ન મેન્ટેન કરતા હોય છે કે 2 ફ્લટર કે 3 ફ્લટર વેવ પછી એક ક્યુઆરએસ કોમ્પ્લેક્સ ફોર્મ થાય. સપોઝ 1 2 3 બરાબર. તો અહીંયા 3 પછી એક ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળશે, પછી 1 2 3 પછી અહીંયા એક ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળશે, પછી 1 2 3 પછી એક અહીંયા ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળશે, 1 2 3 અહીંયા ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળશે, 1 2 3 1 2 3. હવે તમને આઈડિયા આવી ગયો છે કે હું શું કરવા જઈ રહ્યો છું, અથવા શું ઇસ્ટાબ્લિશ કરવા જઈ રહ્યો છું. તો આ એટ્રિયલ ફ્લટરને યસ નોમિનેટ કરવું તો તમે જોશો તો કે ઈચ 3 ફ્લટર વેવ પછી ક્યુઆરએસ કોમ્પ્લેક્સ આવે છે. ધીસ ઇઝ ટિપિકલ ફ્લટર, એટ્રિયલ ફ્લટર. તો આ પ્રકારની પેટર્નને આપણે કહીએ છીએ 3 2 1 એટ્રિયલ ફ્લટર. મેકિંગ સેન્સ ઓર નોટ? હેલો. પછી બની શકે એ કોઈ એવો ફ્લટર વેવ કે ઈચ 2 F વેવ તમને એક ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળે, કોઈમાં 4 F વેવ પછી એક ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળે. તો 4:1 એટ્રિયલ ફ્લટર, 2:1 3:1 ફ્લટર. મેકિંગ સેન્સ ઓર નોટ? કોઈ વાર તમને ફ્લટર રિધમ આ ટાઈપની બી જોવા મળે કે એની અંદર વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ કેવો હશે? ઇન્ક્રીઝ થયેલો હશે. યસ. આર ઇન્ટરવલ કેવું કરશે? વેરી થયા કરશે રાઈટ.
So this is atrial flutter with increased ventricular response rate. હું બંને અલગ અલગ કેમ ડ્રો કરું છું કે તમને આઈડિયા આવે કે પેટર્ન કેમ બની રહી છે આ, બરાબર છે? તો ત્રણે ત્રણ ફ્લટર રિધમ છે. ધીસ ઇઝ એટ્રિયલ ફ્લટર, ધીસ ઇઝ ઇન્ક્રીઝ રિસ્પોન્સ રેટ. આમાં બની શકે કે વેન્ટ્રિક્યુલર કારણે પેશન્ટ વેન્ટ્રિક્યુલર ટેકીકાર્ડિયા થશે. શું થશે બેઝિકલી આ ટાઈપની કન્ડિશન ઓલરેડી ઇસ્કેમિક હાર્ટ પેશન્ટનામાં થશે. તો હાર્ટ બીટિંગ વધારે કરશે તો ઓક્સિજનની ડિમાન્ડ ઇન્ક્રીઝ થશે, તો ઓલરેડી પેશન્ટ ઇસ્કેમિક થશે. અને જો પેશન્ટ ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે અને વધારે સિવિયર થશે તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ થશે. અને સિવિયર માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ થશે અને કાર્ડિયાક આઉટપુટ સડન ડ્રોપ થશે તો એક્યુટ કાર્ડિયાક ફેલ્યોરના સાઇન એન્ડ સિમ્ટમ્સ જોવા મળશે. મેકિંગ સેન્સ ઓર નોટ, રાઈટ? પણ યસ, ફ્લટરમાં જનરલી ડિપેન્ડ્સ ઓન ધ કન્ડિશન કે કોમોર્બિડ કન્ડિશન કેવી છે પેશન્ટની, રાઈટ? So this is atrial flutter. Any question regarding atrial flutter? Yes. ત્રીજી લાઈનમાં RR ઇન્ટરવલ વેરી જ કરશે. હા, એટલે આમાં કેવું, એટલે ડિપેન્ડ્સ કે તમે જે મોમેન્ટમાં રિધમ સ્ટ્રીપ બની રહી છે એમાં એકદમ રેગ્યુલર રિસ્પોન્સ રેટ છે તો તમને એવું જોવા બહુ સિગ્નિફિકન્ટ નહીં બી લાગે કે RR ઇન્ટરવલ વેરી નથી કરતા. પણ એવું જરૂરી નથી કે ફિક્સ જ રહેશે. દેર ઇઝ ચાન્સ કે ઇટ વિલ વેરી, કારણ કે અલ્ટિમેટલી શું કરવાનું છે, they are going to pass through AV node and AV node has its own limitation. But I think the main diagnostic criteria of atrial tachycardia is like irregular RR. Very good. હું કારણ કે હજુ તમે આ એટ્રિયલ રિધમ ક્લિયર થઈ જશે એટલે હું તમને થોડું મિસગાઈડ કરીશ. મેં તમને ઓલરેડી કીધું છે. અત્યારે તો બધું તમને સ્મૂથ લાગે છે એન્ડ નો ડાઉટ ઇટ ઇઝ ગોઈંગ ટુ સ્મૂથ, કારણ કે કંઈ છે ને. પણ હું જસ્ટ પ્રિકોશન તરીકે તમને કહીશ કે તમારે આ વસ્તુનું બી ધ્યાન રાખવાનું છે, રાઈટ? એની ક્વેશ્ચન? ઓકે, હવે એવી કન્ડિશન નહીં મળે તો નહીં મળે, ઓકે, એક તમે નહીં આપી શકો. પણ મેં ટિપિકલી કહી દીધું કે કોઈ વાર ઘણી વાર એવો સિનારીઓ મળશે, ઓકે આ કન્ડિશનમાં તમને આરઆર ધેર ઇઝ ચાન્સ કે આરઆર ઇન્ટરવલ તમને રેગ્યુલર મળશે, બરાબર? પણ ઇટ ઇઝ નોટ ઓલવેઝ ટ્રુ. એમ એને તમે તમારી જેમ કે સાઇનસ રિધમ છે તો એમાં આરઆર ઇન્ટરવલ મોસ્ટલી નોર્મલ મળે છે, પણ એમાં બી એક્સેપ્શન છે કે ભાઈ તમે ડીપ ઇન્સ્પિરેશન અને ડીપ એક્સપિરેશન કરતા હોય તો તમને ફિઝિયોલોજીકલ એરિથમિયા પ્રેસિપિટેટ ના કહેવાય, ફિઝિયોલોજીકલ એરિથમિયા જોવા મળતા હોય જેને શું કહે છે, રેસ્પિરેટરી એરિથમિયા, જેમાં થોડો આરઆર ઇન્ટરવલ બહુ બારીકાઈથી જુઓ તો વેરી કરતું હોય છે, રાઈટ? નોર્મલમાં બી આરઆર ઇન્ટરવલ તમને નોર્મલ ફિક્સ નથી મળતા. ઓકે, સો ઇટ ઇઝ અબાઉટ એટ્રિયલ ફ્લટર. ઓકે, હવે એનાથી એક નેક્સ્ટ લેવલ જઈએ છીએ. કયું છે લેવલ? ફિબ્રિલેશન, રાઈટ? તો માનો કે એટ્રિયાની અંદર ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી મોર દેન 350 છે, ધેટ મે બી 700, 800, 900, વોટ એવર, રાઈટ? તો there is chance કે so many ectopic foci should be there. Hundred or more than 100 ectopic foci are firing simultaneously and they are generating more than 600-700 electrical activity per minute in atria. So is that then chance કે atria છે એ mechanically contract થઈ શકશે? તો શું થશે? It will just shiver or try, it will try to mimic. આમ કોન્ટ્રાક્ટ થવાનું કરશે પણ જસ્ટ ક્વિવરિંગ, એના માટે વર્ડ છે ક્વિવરિંગ, રાઈટ? કે ઇટ વિલ જસ્ટ ક્વિવરિંગ, અધરવાઇઝ શિવરિંગ, રાઈટ? તો શું થશે? જસ્ટ એટ્રિયા છે ને જસ્ટ આમ વાઇબ્રેટ થશે, ક્યુઅર થતા હશે. અને યસ, વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ શું છે ડિપેન્ડ, એ હિમોડાયનામિક્સ તમારો મેન્ટેન કરતા હશે કે રાધર પેશન્ટ ઇઝ અનસ્ટેબલ ઓર સ્ટેબલ વિથ A.fib, રાઈટ? આ ટર્મ હોય છે કે સ્ટેબલ A.fib છે, અનસ્ટેબલ છે, રાઈટ? ઓકે, તો મોર દેન 350 તો ધેર ઇઝ ચાન્સ કે 700-900 ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી છે તો એને ફોલો થઈને મિકેનિકલ એક્ટિવિટી નહીં, ધેર વિલ બી complete discordance in between electrical and mechanical activity, right? તો
એટલી બધી ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી થઈ રહી છે કે એને ફોલો થઈને મિકેનિકલ એક્ટિવિટી થતી નથી. તો કોઈ પણ પ્રકારનો પી વેવ ફોર્મ થશે, કોઈ કાર્ડિયક વેક્ટર પ્રોડ્યુસ થશે એટ્રિયામાં નહીં થાય, રાઈટ? તો શું થશે? જે પોસિબલ છે એક જવા દઉં તો મને થોડો સ્પેસ મળે, રાઈટ? એક પેટર્ન જવા દઉં છું. ઓકે, અહીંયા હું લખી દઉં છું, ધીસ ઇઝ એટ્રિયલ ફ્લટર, રાઈટ? હવે આની વાત કરીએ છીએ. વી આર ડિસ્કસિંગ નાઉ એટ્રિયલ ફિબ્રિલેશન. તો શું થશે કે જસ્ટ એટ્રિયા છે જે શિવરિંગ કે ક્વિવરિંગ કરતા હશે તો એક માઇનર ઓસિલેશન અથવા જસ્ટ એક સ્પાઇક તમને જોવા મળશે નાના મોટા. તો લાઈક આ ટાઈપના પેટર્ન તમને કંઈક જોવા મળશે અને પછી અચાનક જ એવી નોટ છે એક કરંટ પાસ કરશે અને શું થશે? તમને શું જોવા મળશે? ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળશે, રાઈટ? અને પછી યસ શું જોવા મળશે? નાવ યસ આમ atria just quivering. There is no identifiable well morphological P wave is visible in atrial fib, right? પછી અચાનક જ યસ એવી નોડ કરંટને પાસ થવા દે છે, તમને શું જોવા મળે છે? પણ આ જે એવી નોડ કરંટ જે પર મિનિટ જે 900 ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીમાંથી શું કહેવાય એવી નોડ છે દર મોમેન્ટ ટુ મોમેન્ટ એકદમ રેગ્યુલર ઇન્ટરવલ સાથે ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સને નહીં પાસ કરે, કારણ કે ઇટ ઇઝ કોન્સ્ટન્ટલી હેમર્ડ બાય ધ એટ્રિયલ એક્ટોપિક ફોકાઈ, સો મેની એક્ટોપિક ફોકાઈ કોન્સ્ટન્ટલી હેમર્ડ. તો જે એની નોર્મલ ફંક્શન સમવટ ઓલ્ટર થશે. તો શું થશે? ઘડીકમાં કરંટને ફાસ્ટ પાસ થવા દે, ઘડીકમાં હોલ્ડ થઈ જશે, ઘડીકમાં તો શું થશે? એ પ્રમાણે ક્યુઆરએસ કોમ્પ્લેક્સ ફોર્મ થશે. એનો મતલબ શું થશે? આર ઇન્ટરવલ બી right irregular રહેશે, right? And this is the classical diagnostic. I think I mentioned this time. This is the same ECG which you are doing, right? Very good. Wow. So suppose at this time it is passing earlier. Making sense or not? Hello? So, is there any identifiable P wave is there? No. So there is no P wave or not morphological P wave, and there is a RR interval is vary. There is no RR regular RR interval. See, આમાં RR interval અહીંયા આટલું છે, અહીંયા એનાથી અલગ વેરી કરે છે, અહીંયા એનાથી અલગ જ છે, શોર્ટન છે. આમાં શું થયું છે? વળી પાછું લેન્થન થયું છે. તો આરઆર ઇન્ટરવલ કેવું છે? ઇરેગ્યુલર છે and there is no P wave. This is the classical A.fib, right? Atrial fibrillation. And I think it is stable, right? Patient at time patient કારણ કે ventricular response rate is not that much fast, right? તો અમારે કરી પાછું મૂકીએ. ઓકે, બીજી પેટર્ન. યસ, ઓકે. હિમોડાયનામિક્સ પર આવી ગયા મેડમ, કાઇન્ડલી ફોકસ હિયર. મેડમનું એવું કેવું છે કે એટ્રિયા જો કોન્ટ્રાક્ટ જ નથી થતા તો એટ્રિયામાંથી વેન્ટ્રિકલમાં બ્લડ કેવી રીતના આવશે? તો આન્સર એ છે કે એટ્રિયામાંથી વેન્ટ્રિકલમાં જે બ્લડ છે, એટ્રિયાનું ટોટલ બ્લડ છે એનું એપ્રોક્સી 90 to 95% જેટલું બ્લડ છે એ વેન્ટ્રિકલમાં પેસિવલી આવી જાય છે, કારણ કે વેન્ટ્રિક્યુલર ડાયસ્ટલી જ્યારે સ્ટાર્ટ થાય છે ત્યારે વેન્ટ્રિકલ સ્ટાર્ટ રિલેક્સિંગ, અને વેન્ટ્રિકલ રિલેક્સ થાય છે જેના કારણે શું થાય છે? બાયકસ્પિડ એટલે કે માઇટ્રલ વાલ્વ અને ટ્રાયકસ વાલ્વ ઓપન થાય છે અને એક જાતનું વેક્યુમ ક્રિએટ થઈ જાય છે. વેન્ટ્રિકલ છે એ એકોમોડેટ કરે છે, રિલેક્સ થઈ જાય, નેગેટિવ પ્રેશર જનરેટ થાય છે અને એટ્રીએ ટ્રાયકસ્પિડ અને માઇટ્રલ વાલ્વ ઓપન થવાના કારણે અપ ટુ 90% છે એ બ્લડ ઓટોમેટિકલી અધરવાઇઝ પેસિવલી વેન્ટ્રિકલમાં આવી જાય છે અને એપ્રોક્સી 10 to 15% છે એ એટ્રિયા કોન્ટ્રાક્ટ થાય છે ત્યારે એ આવે છે, જેને કહે છે એટ્રિયલ કિક, રાઈટ? તો એ 10% માનો કે બ્લડ નથી આવતું તો એનાથી
કોઈ ફરક નથી પડવાનો વેન્ટ્રિકલને, કારણ કે 90% જેટલું બ્લડ ઓટો પેસિવલી આવી ગયું છે. એ એટ્રિયા કોન્ટ્રાક્ટ થાય કે ના થાય, રાઈટ? વાહ. તો એના કારણે શું થઈ જાય છે કે હિમોડાયનામિક્સ છે એ એટલા બધા ઓલ્ટર્ડ નથી થતા. ડિપેન્ડ્સ કે વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ શું છે. એટલે ઘણી વાર પેશન્ટ જોતા હોય છે કે એક વીક સુધી પેશન્ટ A.fib માં હોય અને જસ્ટ ખાલી એને ક્યાંક કોક વાર એને સાઇન એન્ડ સિમ્પટમ્સ જોવા મળે કે કોક વાર આવીને ક્યાંક કાર્ડિયાક આઉટપુટ થોડો ડાઉટ થાય તો એને થોડો સિન્કપલ અટેક હતા. સિન્કપલ અટેક તો જલ્દી જોવા બી નથી મળતા, બહુ ડેન્જરસ કન્ડિશન હોય વર્ષ એટ્રિયા પણ થોડું ડિઝીનેસ, પાલ્પિટેશન, થોડું શું કહેવાય કે થોડા બ્રેથલેસનેસ જોવા મળશે. આ ટાઈપના સાઇન એન્ડ સિમ્પટમ્સ જોવા મળતા હોય છે. અને આવા પેશન્ટ વીક સુધી એટ્રિયલ ફીબ લઈને ફરતા હોય છે, કારણ કે મેઇન પંપ કોણ છે? વેન્ટ્રિકલ, અને દે આર પ્રોટેક્ટેડ થ્રુ એટ્રિયોવેન્ટ્રિક્યુલર સેપ્ટમ. માસ્ટર સિસ્ટમ છે ને, રાઈટ? ઓકે, તો હવે હું સેમ પેટર્ન ડ્રો કરું છું એટ્રિયલ ફીબની, પણ આમાં માનો કે કોઈ વાર તમને કોઈ શિવરિંગ, આ પ્રકારના ઓસિલેશન બી જોવા નહીં મળે, અને જસ્ટ તમને કંઈક આવી પેટર્ન ઇન્ક્રીઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ સાથે જોવા મળશે. લાઈક તમને આ પેટર્નમાં હું માનું છું ત્યાં સુધી પ્રશ્નો થશે, અને હું માનું છું પ્રશ્નો તમને થવા જોઈએ. ઓકે, કઈ પેટર્ન લાગે છે? Atrial fibrillation. Atrial fibrillation. Can't you say it is junctional rhythm? I know the question. તમારી દયાથી મને પ્રશ્ન ખબર છે ને જવાબ એટલે તમારા મેડમને પૂછો ને તો હું કહી દઉં. યસ, જંક્શનલ રિધમમાં તમને ખબર છે. ઓકે, હું ચલો ફોકસ એ જંક્શનલ રિધમમાં શું થાય છે? તો એસએ નોડ ફાયર નથી થતી, એવી નોડ ફાયર થાય છે. તો એના કારણે માનો કે એવી નોડ છે એટ્રી અને વેન્ટ્રિકલને એક સાથે ડિપોલરાઇઝ થઈ જાય છે. તો પી વેવ છે ઇટ ઇઝ બરીડ ઇન ક્યુઆરએસ કોમ્પ્લેક્સ. સપોઝ માની લઈએ અત્યારે વી આર ટોકિંગ અબાઉટ જંક્શનલ ટેકીકાર્ડિયા, તો શું થશે? તમને પી વેવ જોવા નહીં મળે, અને શું થશે? એવરી ટાઈમ તમને શોર્ટ એન્ડ નેરો ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળશે. તો દેર ઇઝ નો પી વેવ, બટ યસ દેર ઇઝ શોર્ટ એન્ડ નેરો ક્યુઆરએસ કોમ્પ્લેક્સ. તો ઇટ શુડ બી આઈડિયલી ઇટ્સ there we can think like it may be junctional tachycardia. hello, બરાબર છે? તો તો ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા ઇઝ આરઆર ઇન્ટરવલ, રાઈટ? એવી નોડ ફાયર થઈ રહી છે અને કોન્સ્ટન્ટલી આ વેન્ટ્રિકલના સેમ ફ્રીક્વન્સી સાથે ડિપોલરાઇઝ છે, તો તમને જંક્શનલ ટેકીકાર્ડિયા અથવા તો એસવીટી હશે એની અંદર તમને આરઆર ઇન્ટરવલ કેવા મળશે? રેગ્યુલર. પણ અને એ ટાઈમમાં જરૂરી નથી પી વેવ નહીં જોવા, અહીંયા બી પી વેવ જોવા નથી મળતો. પણ તો જંક્શનલ રિધમ છે કે એટ્રિયલ ફિબ્રિલેશન છે? ક્લાસિકલ ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા ઇઝ આરઆર ઇન્ટરવલ. સી, આરઆર ઇન્ટરવલ ઇઝ વેરી there is no visible p wave and RR interval vary. That is a classical sign of atrial fibrillation with increased ventricular response rate. Yes. So this is atrial fib with increased ventricular response rate, right? Ventricular response. તો આ વસ્તુ મેં તમને કહ્યું હતું કે આ વસ્તુ તમે બહુ વ્યવસ્થિત સમજ્યા છો, મોલેક્યુલર લેવલથી સમજ્યા છો ને તો આ બધું ક્લિયર થઈ જશે કે ઓકે પી વેવ નથી જોવા મળતો, ધેર ચાન્સ ઇન જંક્શનલ. પી વેવ એટ્રિયલ ફીબમાં બી ના જોવા મળતો. વસ્તુ શું છે જે બંનેને બાયફર્ગેટ કરે? તો યસ, જંક્શનલ ટેકીકાર્ડિયા હશે તો આરઆર ઇન્ટરવલ રેગ્યુલર હશે, પણ આમાં આરઆર ઇન્ટરવલ રેગ્યુલર નહીં મળે, રાઈટ? વેરી ગુડ. સો ધીસ ઇઝ એટ્રિયલ ફીબ વિથ ઇરેગ્યુલર આરઆર ઇન્ટરવલ, right? Yes. Very good. Okay, let me draw one more
sometimes your heart is try to protect you. So this time it will behave like this. Let me draw. So that is a atrial fibrillation. ઓકે હું તે રેડ કલર લઉં છું અને એટ્રિયલ ફિબ્રિલેશન છે તમને પી વેવ નહીં જોવા મળે, અધરવાઇઝ હશે તો જસ્ટ ઓસિલેશન હશે અને પછી અચાનક તમને ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળે છે અને ઠીક છે અને પછી યસ શું થઈ જાય કે યસ નો પી વેવ ધેન ક્યુઆરએસ કોમ્પ્લેક્સ, રાઈટ, એન્ડ ધેન QRS complex, right, and then QRS complex. Okay, who is going to diagnose this condition? Okay, yes, bolo. A.fib decreased ventricular response. Very good. ઓકે, મેડમનું ડાયગ્નોસિસ છે કે એટ્રિયલ ફિબ્રિલેશન વિથ ડિક્રીઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ. આપણે એને બેઝિકલી જંક્શનલ રિધમ ના કહી શકીએ, સોરી, યુ કેન સે યસ જંક્શનલ બ્રેડિકાર્ડિયા. ઓકે, અગેન RR interval is the diagnostic criteria, right? हमारा RR interval क्यों છે વેરી કરે છે, right? Right, so this is atrial fib with decreased response rate, ventricular response rate. This can kill you, right? Huh? This can kill. If it goes very much below it, હા, તો cardiac output will fall, right? Cardiac output will fall. અને હવે બધું એકદમ ક્લિયર હોવું જોઈએ કે આમ શું શું થઈ શકે. તમને હવે વી વિલ નોટ થિંક એઝ એ એવરેજ ડોક્ટર, થિંક લાઈક અ માસ્ટર. કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થશે, શું થશે? તો કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થશે તો બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે, બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે તો એઓર્ટિક પ્રેશર ડિક્રીઝ થશે, એઓર્ટિક પ્રેશર ડિક્રીઝ થશે તો એઓર્ટિક પ્રેશર ઇઝ મેનલી પ્રોવાઇડિંગ વોટ? કોરોનરી. એઓર્ટિક પ્રેશર ઇઝ મેન્ટેનિંગ બેઝિકલી coronary perfusion. So coronary perfusion pressure will fall, coronary perfusion pressure fall, there will be lack of oxygen to the myocardium, there is chance of precipitation of ischemia or myocardium, or you can say fatal sign of acute cardiac failure. Depends, right? That's why તમે જેમ જેમ વિચારશો મજા આવશે. સીપીઆર એવું હોય છે કે સીપીઆર નું કેમ આટલું બધું વેલ્યુ છે? તો સીપીઆર નું મેઇન ઇન્ટેન્શન શું છે? ટુ મેન્ટેન ધ બ્લડ ફ્લો ટુ ધ કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન એન્ડ સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન. એમાં બી વાત કરીએ સેરેબ્રલ કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન, તો તમે પંપ કરો છો, બેઝિકલી શું કરો છો? તમે પુશ કરો છો તો બ્લડ જાય છે, તો સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન થાય છે, એઓર્ટિક પ્રેશર મેન્ટેન થાય છે, કોરોનરી પરફ્યુઝન પ્રેશર મેન્ટેન થાય છે. અને તમે પછી જેવું રિકોઇલ કરો છો, પ્રોપર રિકોઇલ કરો છો તો શું થઈ જાય? નેગેટિવ પ્રેશર જનરેટ થાય છે અને પેરિફેરીમાંથી બ્લડ વેન્ટ્રિકલમાં આવે છે, રાઈટ? અને યસ ઇનફ પ્રીલોડની શું થઈ કહેવાય આફ્ટર લોડ થઈ જાય છે અને શું થઈ જાય છે કે જ્યાં સુધી કાર્ડિયક એક્ટિવિટી ના હોય ત્યાં સુધી તમે યસ આ આર્ટિફિશિયલ એક્ટિવિટી દ્વારા તમે શું કરી રહ્યા છો કે કોરોનરી પરફ્યુઝન પ્રેશર મેન્ટેન કરી રહ્યા છો. And that's why it is very important કે સીપીઆરમાં મિનિમમ ઇન્ટરપ્શન હોવો જોઈએ, એની પર બહુ જ ફોકસ કરવામાં આવે છે. કેમ કે જેવું સીપીઆર બંધ કરો છો એવું શું થઈ જાય? સડન કોરોનરી પરફ્યુઝન પ્રેશર ફોલ થઈ જાય છે અને શું થઈ જાય છે કે ઇસ્કેમિયા પ્રેસિપિટેટ અથવા માયોકાર્ડિયલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ બહુ વધી જાય. તો એટલા માટે કોન્સ્ટન્ટ સીપીઆર બહુ જરૂરી છે. અને એના ભાઈ અલ્ગોરિધમ પ્રમાણે જો એક માણસ છે તો એવરી 30 સીપીઆર આપી અને પછી 2 શું આપવાના છે? તમારા આર્ટિફિશિયલ રેસ્પિરેશન આપવાના છે, વેન્ટિલેશન મેન્ટેન કરવાનું છે. પ્રશ્ન પાછો એ બી થાય કે માનો કે તમે સીપીઆર મેન્ટેન કરો છો પણ હવે ઓક્સિજન તો બ્લડની અંદર ઓક્સિજન તો ડાયલ્યુટ થતું નથી, તો ડીઓક્સિજનેટેડ બ્લડ જ મળવાનું છે, તો શું મતલબ છે? એવો પ્રશ્ન થાય ને. એટલે એ તો થોડી વાર પછી ઓકે સી તમે એટમોસ્ફિયરિક જે એર છે એની અંદર ઓક્સિજનનું કોન્સન્ટ્રેશન કેટલું છે? 21%. અને તમે જ્યારે એક્સેલ કરો છો
તો આપણે નોર્મલી એવું કહેતા કે CO2, પણ એ એક્સેલ જે ગેસ છે એની અંદર ઓક્સિજનનું લેવલ 17% હોય છે. એનો મતલબ શું થયો કે બોડી 4% જેટલો ઓક્સિજન યુઝ કરે છે. એનો મતલબ કેટલો 17% જેટલો રિઝર્વ ઓક્સિજન બ્લડની અંદર છે, જે તમને ફોર અ વાઇલ, જ્યાં સુધી તમને વેન્ટિલેશન અને કાર્ડિયક એક્ટિવિટી થાય ત્યાં સુધી તમને લડવા માટે કામમાં કરે. 17% ઇઝ ઓકે. અમુક લોકોને એવા બી પ્રશ્નો થતા હોય છે કે ભાઈ તમે માઉથ ટુ માઉથ રેસ્પિરેશન આપો છો તો અલ્ટિમેટલી યુ આર એક્સેલિંગ યોર ઓન બ્રીથ, તો તમે તો કાર્બન ડાયોક્સાઇડ આપી રહ્યા છો. નહીં, એ તમારે એક્સેલ એરની અંદર ઓક્સિજનનું કોન્સન્ટ્રેશન 17% છે, 17% છે, એન્ડ ઇટ ઇઝ ઇનફ to survive in critical condition. Making sense or not? Making it up to ICU only. Very good. So that was about atrial tachycardia or atrial rhythm. We are anything missing? So focal atrial tachycardia, then multifocal atrial tachycardia, atrial flutter and atrial fibrillation, right? That increase and decrease ventricular response rate. And we also discussed about the compare and contrast with junctional rhythm. બરાબર છે. જંક્શનલ ટેકીકાર્ડિયા, સમટાઈમ એસવીટી, અમુક વાર એટલો બધો અને ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અમુક વાર વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ એટલો બધો ઇન્ક્રીઝ થઈ ગયો હોય કે યસ આરઆર ઇન્ટરવલ એટલા બધા શોર્ટન હોય કે તમને બાયફર આરઆર ઇન્ટરવલ રેગ્યુલર છે કે ઇરેગ્યુલર કરવાનો તમને બહુ ક્લિયર ના હોય, તો તમારું ડાયગ્નોસિસ શેની બાજુ જાય? જંક્શનલ કદાચ એસવીટી, શું ખાલી વાત કરીએ એસવીટી તરફ જાય. એસવીટી છે તો આ વખતે મોટા મોટા કાર્ડિયોલોજીસ્ટને બી એ તકલીફ પડી જાય. અલ્ટિમેટલી તો ડાયગ્નોસિસ પછી ઈપી સ્ટડીથી કદાચ થઈ શકે, રાઈટ? Yes. વેરી ગુડ. ઓકે, અલ્ટિમેટ મેનેજમેન્ટની વાત કરીએ તો અલ્ટિમેટલી શું હોય? ઓકે, સાઇન એન્ડ સિમ્પટમ્સ જોઈએ તો માનો કે એટ્રિયલ ફીબ છે. ઓકે, એટ્રિયલ ફીબના ઓકે અહીંયા ડ્રો કરો, ચલો ફ્લટરને જવા દઈએ છીએ. જો એટ્રિયલ ફિબ્રિલેશન છે એ અપ ટુ 1 વીક રહે અને 1 વીક પછી એ બેઝિકલી ડિસેપિયર થઈ જાય તો એને આપણે પેરોક્સિસ્મલ એટ્રિયલ ફિબ્રિલેશન કહીએ છીએ. શું કહીએ છીએ? ઓકે, હું અહીંયા લખું છું એટ્રિયલ ફિબ. ચલો સમ સ્પેસ. Okay, fine. This is atrial fib, right? Let's further divide it. So yes, 1 week. If it remain less than 1 week, and then it disappeared, that is called yes, paroxysmal atrial fib. Making sense or not? અને એટ્રિયલ ફિબ્રિલેશન અમુક વાર એવા હોય છે જે બેઝિકલી ઇટ રિમેન્સ મોર ધેન યસ 1 વીક, and this type of you can say atrial fibrillation will require what? કારણ કે આ કન્ડિશનમાં ઓલરેડી થેરાપ્યુટિક અધર ફાર્મેકોલોજીકલ એજન્ટ યુઝ થઈ ગયા છે, લાઈક યસ બીટા બ્લોકર કે કેલ્શિયમ ચેનલ બ્લોકર કે લાઈક આ પ્રકારના એજન્ટ જે બેઝિકલી એસએ નોડને એવી નોડને ઇન્હિબિટ કરે છે એવા એજન્ટ યુઝ થઈ ગયા છે, પણ તેમ છતાં બી 1 વીક કરતા વધારે રહે છે, જેને શું કહીએ છીએ આપણે? પરસિસ્ટન્ટ, રાઈટ? તો આ પ્રકારના જે ઓકે અહીંયા બેઝિકલી રિક્વાયરમેન્ટ શેની રહેશે? પણ આ ટાઈપની કન્ડિશન છે, ફિબ્રિલેશન રહે છે ને થેરાપ્યુટિક ફાર્માકોલોજીકલ એજન્ટ એપ્લાય કરવા છતાં બી નથી થતું, તો વિલ રિક્વાયર્ડ વોટ? કાર્ડિયોવર્જન, રાઈટ? કાર્ડિયોવર્જનથી એ ફિબ્રિલેશન રિધમ ટર્મિનેટ થઈ જતો, વેલ એન્ડ ગુડ, રાઈટ? તો આ પ્રકારના જે છે એટ્રિયલ ફિબ્રિલેશન, તો એ શું કહીએ છીએ આપણે? પરસિસ્ટન્ટ, હોપ સો સ્પેલિંગ પ્રોપર છે, persistent atrial fibrillation. Making sense or not? But EP study is safer, right? Let me complete, then we will discuss. EP study, what if atrial fibrillation is increasing dangerously ventricular response rate? Patient will become hemodynamically unstable, cardiac output will drastically fall, ischemia or ventricular myocardial infarction will precipitate. That's that time EP study, that urgency is to cardio the patient, right? એવા
પેશન્ટ બી છે એટ્રિયલ ફિબ્રિલેશનના, યસ, કે પેશન્ટને કાર્ડિયો વર્ટ કરો છો તેમ છતાં કાર્ડિયો વર્ઝનને બી રિસ્પોન્ડ નથી કરતા. કાર્ડિયો વર્ઝનને બી રિસ્પોન્ડ ના કરે એ પ્રકારના એટ્રિયલ ફિબ્રને આપણે શું કહીશું? પરમેનન્ટ સ્પેલિંગ બરાબર છે? પરમેનન્ટ એટ્રિયલ ફિબ્રિલેશન. એનો મતલબ કાર્ડિયો વર્ઝન કરવાથી બી જો એટ્રિયલ ફિબ્રિલેશન સબસાઇડ નહીં થતા. નાઉ what it is required in EP study followed by what? RFA, radio frequency ablation. Yes, catheter, yes, specific જે yes અહીંયાથી તમે કેથેટર ઇન્ટ્રોડ્યુસ કરો છો અને જ્યાં બેઝિકલી એક્ટોપિક ફોકલ ફાયર થઈ રહ્યો છે ત્યાં તમે રેડિયો ફ્રીક્વન્સી એપ્લાય કરી અને એને શું કરી નાખો છો? યુ ડિસ્ટ્રોય, રાઈટ? તો ડિસ્ટ્રોય કરી દો છો, અલ્ટિમેટલી શું થઈ જાય છે કે રિઝલ્ટ મોર દેન 95% જેટલા સારા રિઝલ્ટ્સ મળે છે. અને બીજી કોઈ મેડિકેશનની પોસ્ટ પ્રોસિજર મેડિકેશનની રિક્વાયરમેન્ટ નથી રહેતી, રાઈટ? કારણ કે ઇટ ઇઝ નાવ ફોર એવર ગોન, રાઈટ? આ પ્રકારના બેઝિકલી એટ્રિયલ ફિબ્રિલેશન કેવા કહીશું આપણે? પરમેનન્ટ એટ્રિયલ ફિબ્રિલેશન, રાઈટ? એન્ડ દે વિલ રિક્વાયર્ડ, યુ કેન સે, EP study followed by what? RFA, right? રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન, કેથેટર એબ્લેશન જેને કહીએ છીએ. ક્લિયર છો? એટલે પછી નવા ડેવલપ થાય, નવા સેલની અંદર ઓટોમેટિસિટી પેથોલોજી પ્રોડ્યુસ થાય, કારણ કે ક્રોનિકલી હાઇપોક્સી રહે, કેટાનિક ઇન્જરી થાય, તો ધેર ઇઝ ચાન્સ કે ફરીથી ભવિષ્યમાં બીજા સેલ જે છે જે પરમેનન્ટલી દે આર ડેડ, દે આર નાઉ દે આર બીકમ સ્કાર, દે આર નો મોર ઇલેક્ટ્રિકલી active, right? There. Okay. Let's have ECG practice. Okay. I have sent you a digital ECG in your mobile. આપણે ક્રમ વાઇઝ જઈશું, રાઈટ? ફટાફટ જઈશું, રાઈટ? તો ચલો ECG નંબર 1. ઓકે, મેં રેડ કલરમાં નામ આપેલા છે. ઓકે, ચલો લેટ્સ સ્ટડી. તો આમાં તમે જો છે ને, તમને હવે એડવાન્સ કાર્ડિયોલોજીના ઇસ્યુ જુઓ છો એટલે તમને એ રિધમ સ્ટ્રીપની વેલ્યુ તમને ખબર પડી ગઈ છે, રાઈટ? વેરી ગુડ. ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. ઓકે, જો ઇસ્યુ જુઓ નંબર 1 જુઓ તો એની અંદર તમે રિધમ સ્ટ્રીપ 2 જુઓ નીચે, તો આઈ થિંક હું માનું છું તમને RR ઇન્ટરવલ કેવો મળી રહ્યો છે? રેગ્યુલર મળી રહ્યો છે, અને તમને P વેવ છે નેગેટિવ મળી રહ્યો છે. તો તમે એવું ના કહી શકો કે ધીસ ઇઝ જંક્શનલ રિધમ. હા, P વેવ જંક્શનલ રિધમમાં P વેવ નેગેટિવ મળે જ છે ને, કેમ નથી મળતો? નાઉ મેકિંગ સેન્સ ઓર નોટ? ઓકે, હવે તમે જુઓ એમાં ઓલમોસ્ટ એવી નોડ છે. હવે એવી નોડ છે જંક્શનલ રિધમની અંદર શું થાય છે? તો એવી નોડ છે માનો કે એટ્રિયલ અને વેન્ટ્રિકલને એક સાથે માનો કે ડિપોલરાઇઝ કરશે તો બહુ શોર્ટ પીરિયડ લે છે. તો એવી નોડ ઇટસેલ્ફ એક્ટિંગ એઝ એ પેસમેકર, તો એવી નોડલ ડીલેનો જે PR સેગમેન્ટ છે એ તમને મળશે નહીં મળે, અથવા બહુ જ નેગ્લિજિબલ અથવા બહુ શોર્ટ છે, આની અંદર તમને PR ઇન્ટરવલ મળે છે. This is the diagnostic criteria. This is focal atrial tachycardia. That's what I said. I said, but you said, but I wanted to make sense that what is junctional rhythm. You should be able to differentiate junctional rhythm as well as focal atrial tachycardia. તો તમને ઓકે ICG ઇન ફ્યુચર તમારી જોડે આવવાનું, તમને ડાયરેક્ટ એવું કહી દે કે ફેટ છે કે જંક્શનલ ટેકીકાર્ડિયા છે, તો એ વખતે તમારી જોડે એક મુદ્દો હોવો જોઈએ કે ભાઈ PR જંક્શનલ રિધમમાં PR ઇન્ટરવલ ઇટ ઇઝ નેગ્લિજિબલ ઓર વેરી શોર્ટ. આની અંદર તમને PR ઇન્ટરવલ અપ ટુ સમ ડિગ્રી મળે છે, તો તમે બાયફર્કેટ કરી શકો. ધીસ ઇઝ એટ્રિયલ ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા, કારણ કે બધા જ બીટની અંદર P વેવની મોર્ફોલોજી કેવી છે? સેમ છે. રિધમ સ્ટ્રીપમાં જોઈએ તો ઇટ ઇઝ ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. વેરી ગુડ. નાઉ ECG નંબર 2. ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. ઓકે, આની અંદર તમારી અન્ડરસ્ટેન્ડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ મેં મસ્ત આ લીધું છે, મને ગમ્યું તો આ વસ્તુ લેવું કે તમે આ કરી શકો કે યસ. આમાં તમે જુઓ પહેલા સાઇનસ રિધમ જુઓ, એમાં મસ્ત P વેવ અને QRST જોવા મળે છે, અને
બીજી એટ્રિયલ ટેકીકાર્ડિયામાં શું છે તો સમવડ નેગેટિવ પી વેવ મળે છે તો તમારા મગજમાં એ બી ક્લિયર આવી જવું જેવું કે ક્યાંક સમવડ એવી નોટની આજુબાજુમાંથી એટ્રિયલ એક એક્ટોપિક ફોકા ફાયર થઈ રહ્યો છે, રાઈટ, નીચેથી, એના કારણે પી વેવ તમને નેગેટિવ મળી રહ્યો છે, રાઈટ. ક્લિયર છો? વેરી ગુડ. તો અહીંયા ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા છે. ઇસીજી નંબર 3. ઇસીજી નંબર 3 જુઓ, એમાં તમે યસ જુઓ તો કંઈક ટેકીકાર્ડિયા જેવું તો લાગી જ રહ્યું છે, બરાબર છે? શું લાગે છે તમને? ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. લેટ્સ ડિસ્કસ કરીએ આપણે. જો બાયપોલર લિમ્બિક નંબર 2 જુઓ અને એની અંદર હું માનું છું ત્યાં સુધી તમને બધા જ નેગેટિવ પી વેવ જોવા મળે છે, વિથ આઈ થિંક રેગ્યુલર આરઆર ઇન્ટરવલ, રાઈટ. તો ધીસ ઇઝ વોટ? This is focal atrial tachycardia, that is FAT, right? તમે આઈ થિંક પ્રીકોર્ડિયલ લીડ જુઓ તો તમને એવું એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય કે ઇટ ઇઝ જંક્શન, આઈ થિંક એસવીટી લાગી રહ્યું છે, એવું મિસગાઈડ થઈ રહ્યા છો. પ્રીકોર્ડિયલ લીડ ચેસ્ટ લીડ જુઓ V2 V3 V4 V5 કે there is not visible P wave, right? તો એસવીટી તરફથી પિક્ચર જઈ રહ્યું છે. પણ તમને જે વાત કરી મેં કે તમારે પી વેવ ક્યાં વધારે જોવાનો, ઇન્ફિરિયર લીડ, તો 2, 3 અને એવીએફમાં જુઓ તો તમને 2, 3 અને એવીએફની અંદર બેઝિકલી નેગેટિવ પી વેવ જોવા મળે છે. એટલે ફિબ્રિલેશનની પોસિબિલિટી શું થઈ ગઈ? વધી નહીં ગઈ, જતી રહી, કારણ કે પી વેવ મળે છે, રાઈટ. અને એક જ મોર્ફોલોજી વાળો મળે છે, દેટ ઇઝ સિંગલ, એટલે કે ફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. ઓકે, વેરી ગુડ. તો આ વસ્તુ હવે તમારે જોવાનું રહે, કારણ કે એટ્રિયલ ટેકીકાર્ડિયા છે થોડો મિસગાઈડ તમને કરે. ઇસીજી નંબર 4 શું લાગે છે તમને? 2:1 એટ્રિયલ. વાહ વાહ વાહ. તમને એવરી 2 ફ્લટર વેવ પછી ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળે છે, રાઈટ. તો ઇટ ઇઝ 2:1 એટ્રિયલ ફ્લટર. વેરી ગુડ. વાવ, ગ્રેટ. હા, મજા આવી ગઈ? ગ્રેટ. તો આમાં કંઈ ડિસ્કશન કરવા જેવી છે? તમે ફ્લટર વેવને આઈડેન્ટિફાઈ કરતા શીખવાનું છે. એકદમ બહુ જ ક્લાસિકલ ફ્લટર વેવ તમને જોવા મળશે, રાઈટ. ક્લાસિકલ ફ્લટર વેવ છે. 5 નંબર ઇસીજી. યસ. મને ખબર નથી, મારી માટે બી નવું છે, એટલે આપણે બધાએ ડાયગ્નોસિસ કરવાનું છે. બાયપોલર લિમ્બ લીડ 2 માં બી નેગેટિવ છે ને? તમે જો આને તમારે એસવીટી કહેવાનું, શું કહેવાનું? કારણ કે પિક્ચર કઈ બાજુ જઈ રહ્યું છે, આમ કે એસવીટી લાગુ આમ, હા, ફિબ્રિલેશન, વેન્ટ્રિક્યુલર ફ્લટર. ના, વેન્ટ્રિક્યુલર ફ્લટરની અંદર તો ક્યુઆરએસ કોમ્પ્લેક્સ બ્રોડ હોય, રાઈટ, મોર દેન 120 મિલીસેકન્ડ. અંદર શોર્ટ એન્ડ નેરો છે. હવે આમાં યસ તમે જોશો તો યસ પી વેવ, ધીસ ઇઝ ટિપિકલ, આઈ થિંક. ઓકે, ફાઇન. તમે એટ્રિયલની, કારણ કે વધારે ડાયગ્નોસિસ આપણા માટે મહત્વનું છે, તમે એવીએલની રિધમ જુઓ. એવીએલની રિધમ છે ટિપિકલી તમે જોશો તો ફ્લટર પેટર્ન બનાવી રહ્યું છે અને પછી ઇન બિટવીન ક્યુઆરએસ કોમ્પ્લેક્સ બની રહ્યા છે. મેકિંગ સેન્સ ઓર નોટ? હેલો, રાઈટ. બની શકે, બની શકે, કારણ કે ઇટ ઇઝ વેરી અનયુઝ્યુઅલ પેટર્ન છે, કારણ કે આમાં તમે ક્યુઆરએસ કોમ્પ્લેક્સ બી નેગેટિવ મળે છે. કે ચેસ્ટ લીડ આર મેકિંગ પ્રોપર વેવ. પણ માનો કે બાયપોલર લિમ્બ લીડ 2 જોશો તો તમને ક્યાંક નેગેટિવ પી વેવ જોવા મળે છે, રાઈટ. વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ તમે જુઓ તો 150 ની આજુબાજુ છે, મેકિંગ, રાઈટ, ઇન્ક્રીઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ. તો ધીસ ઇઝ, I think so, this is atrial flutter, not focal
ફોકલ છે તો તમને એક વેલ ફોર્મ મોર્ફોલોજીકલ પી વેવ જોવા મળવો જોઈએ, આમાં નથી મળતો. મળી રહ્યો છે? નથી મળતો, રાઈટ? તો આઈ થિંક ધીસ ઇઝ ફ્લટર. યસ, ફેટ વિથ ઇન્ક્રીઝ વીઆર હોઈ શકે, કારણ કે ફોકલ મોર્ફોલોજીકલ તો મળે જ છે, નેગેટિવ છે ખાલી. એએફ જેવું તો પિક્ચર છે નહીં. એએફ માં તો ઇરેગ્યુલર આ રેગ્યુલર છે, બરાબર છે? તો રેગ્યુલરમાં ધેર ઇઝ ચાન્સ કે ફ્લટર. એ આપણી જોડે બે કેમ કે પી વેવની મોર્ફોલોજી આપણને નથી મળી રહી, રાઈટ? અધરવાઇઝ તમે એવું કહી શકાય કે પી વેવ જે છે એ ફ્લટર પી વેવ નથી, આપણને ફ્લટર વેવ છે. જે ડાર્ક નેગેટિવ શાર્પ વેવ છે દેટ ઇઝ ફ્લટર વેવ. So we can consider it is a flutter, right? Otherwise, પણ QRS નેગેટિવ થઈ ગયો કારણ કે વેન્ટ્રિક્યુલર એક્ટિવિટી છે. પણ એમાં તમે જોશો તો પ્રીકોર્ડિયલ લીડ છે બેઝિકલી પાછી નોર્મલ પેટર્ન બનાવી રહી છે. So this is unusual presentation, right? હા, કન્ફ્યુઝન છે. બટ હું આને બેઝિકલી ફ્લટર એટ્રિયલ ફ્લટર કન્સિડર કરું છું, રાઈટ? વિથ ઇન્ક્રીઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ. કારણ કે ટિપિકલ શોર્ટ ટૂથ લાઇક પેટર્ન બનાવી રહ્યું છે, પણ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ ઇન્ક્રીઝ થયો છે, જેના કારણે એને આઈડેન્ટિફાઈ કરવું થોડું ઘણું સમવટ મુશ્કેલ થઈ રહ્યું છે, રાઈટ? 6 નંબર ઇસીજી. હા, ક્રમથી જ જઈશું. હા, કઈ વાંધો નહીં. 6 પર જાઓ પછી 7 પર આવીશું. 6 નંબર ઇસીજી. જો આ ટિપિકલ ફ્લટર વેવ લાગે છે, રિધમ સ્ટ્રીપ જોશો, પણ એમાં તમને મસ્ત એક વસ્તુ જોવા મળશે. ઇરેગ્યુલર આરઆર ઇન્ટરવલ છે, તમે જુઓ, બરાબર? એટલે કોઈ કહેતો હતું ને કે રેગ્યુલર હશે કે નહીં હોય. ડિપેન્ડ્સ ઓફ ધ યુ કેન સે રિસ્પોન્સ રેટ, બરાબર છે? તો આરઆર ઇન્ટરવલ છે, ઇરેગ્યુલર છે એન્ડ ફ્લટર વેવ, બરાબર છે? વેરી ગુડ. તો આમાં કઈ કહેવાની જરૂર છે? આઈ થિંક ઇટ ઇઝ વેરી આઈડેન્ટિફાયેબલ. ધીસ ઇઝ એટ્રિયલ ફ્લટર. વેરી ગુડ. ઓકે, હવે 7 નંબર ઇસીજી જોઈએ. ચાલો. 3:1. હા, શું વાત છે. વેરી ગુડ. આમાં તમે જોશો એવરી 3 ફ્લટર વેવ તમને એક ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જોવા મળે છે, અને એકદમ ટિપિકલ ફ્લટર વેવ જોવા મળે છે, અને પછી ક્યુઆરએસ કોમ્પ્લેક્સ ઇન્ક્રીઝ ક્યુઆરએસ કોમ્પ્લેક્સ છે. યસ. તો ધીસ ઇઝ 3:1 એટ્રિયલ ફ્લટર, રાઈટ? વેરી ગુડ. 7 પછી 8 આવશે ને હવે. 8 નંબર ઇસીજી. હા, યસ. એ 8 નંબરનો ઇસીજી શું કહે છે? AF will decrease ધીસ ઇઝ હવે બહુ મસ્ત વિઝિબલ ફ્લટર રિધમ છે, રાઈટ? તો ઇટ ઇઝ એટ્રિયલ ફ્લટર વિથ સમવટ ડિક્રીઝ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ. વેરી ગુડ. તમે જોશો તો V2 V3 and V4 ની અંદર ટી ઇન્વર્ઝન બી છે, એટલે ઇસ્કેમિયા બી ધેર ઇઝ ચાન્સ કે ઇસ્કેમિયા બી પ્રેસિપિટેટ થયું છે. 9 નંબર ઇસીજી. આની અંદર તમને હિન્ટ થોડી મળતી રહે છે કે જેથી તમે ડાયગ્નોસ કરવા માટે કેપેબલ થઈ જાઓ, બરાબર? Atrial flutter with increase. એટ્રિયલ ફ્લટર. તમારું શું? એટ્રિયલ ફ્લટર. યસ મેડમ, એટ્રિયલ ફ્લટર. તો તમને ટિપિકલ શોર્ટ ટૂથ લાઇક પેટર્ન જોવા મળે છે? આમાં નથી જોવા મળતું. તો ફોરગેટ અબાઉટ ધ ફ્લટર, રાઈટ? ફિબ્રિલેશનમાં વેલ ફોર્મ પી વેવ ઇઝ should be, there is no identifiable p wave is there in fibrillation. There is અહીંયા તો p wave જોવા મળશે, તો forget about fibrillation. So there is no fibrillation and there is no flutter. This is multifocal. Very good. This is multifocal atrial tachycardia. See, every time p wave is formed but with different morphology. તમે જોશો આમાં 3 જે એરો બતાય છે, જોશો તો એમાં 3 માં p wave ની મોર્ફોલોજી કેવી છે? અલગ છે. તો મેટની જે ડેફિનેશન છે પ્રમાણે એટલીસ્ટ તમને 3 અથવા 3 કરતા વધારે મોર્ફોલોજીકલ પી વેવ મળે વિથ ઇરેગ્યુલર આરઆર ઇન્ટરવલ, તો મેટ ઇટ વિલ મેચ વિથ મેટ, રાઈટ? તો ધીસ ઇઝ મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. વેરી ગુડ. 10 નંબર ઇસીજી. Fibrillation. Atrial fibrillation.
Okay, so your diagnosis is atrial fibrillation. Yes. Hello. હા હા કઈ વાંધો નહીં. Take your own time. I don't know why are you making mistake. It's a silly mistake. There is a very well identifiable morphological P wave is there. Then how can you diagnose a fibrillation? Huh? એ P wave છે કે T wave છે? Multifocal. Yes. Multifocal. So very well P wave is there. હવે તમે જુઓ આપણે yes everyone focus on rhythm strip. rhythm strip પર જુઓ તો એમાં તમે ફર્સ્ટ બીટ જુઓ એમાં P wave એકદમ શાર્પ છે, પછી સેકન્ડ બીટમાં નાનો થાય છે, થર્ડમાં વળી પાછો નાનો થાય છે, ફોર્થમાં વળી પાછો મોટો, અને યસ 6 કે 7થમાં જાઓ ત્યારે P wave નેગેટિવ થતો જાય છે. એનો મતલબ શું થાય કે બીટ ટુ બીટ P wave ની મોર્ફોલોજી ચેન્જ થઈ રહી છે along with irregular or varying RR interval. That's suggesting what? MAT, multifocal atrial tachycardia. It is not fibrillation, my friend. It's okay, sir. Very good. It's okay. We are here to learn. Our mistakes are acceptable here, not on the ER. Right? Very good. And we will make sure that you are becoming very well good doctor, diagnostician, by the way. અહીંયા મિસ્ટેક થશે તો જ સુધરશે. વેરી ગુડ. નાઉ ECG નંબર 11. આવું ફાસ્ટ ડાયગ્નોસિસ નહીં થાય, યુ વિલ ટેક ટાઈમ. ECG જોતા એટલું જ ખબર પડે કે યસ રિસ્પોન્સ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ ઇન્ક્રીઝ થયેલો છે. Mat with increase VR. અચ્છા મેટ છે, Yes. કન્ફર્મ લોક કિયા જાય. Okay. ઓકે લેટ મી સી. મારી માટે નવું જ છે. ઓકે આમાં આપણે રિધમ સ્ટ્રીપ 2 પર જોઈએ છે. એની અંદર ઓકે વેરી વેલ આમાં એરો બી બતાવેલા છે. તો આમાં જે એરો પ્રમાણે તમે જુઓ તો પી વેવની મોર્ફોલોજી જે ઇનિશિયલી 3 પોઝિટિવ પી વેવ જોવા મળે છે એમાં બી એમ લોકોની મોર્ફોલોજી ચેન્જ છે. ફોર્થ પી વેવ છે, ફોર્થ ને ફિફ્થ જે એરો વાળા એ નેગેટિવ છે. એનો મતલબ શું છે તમને મોર દેન 3 મોર્ફોલોજીકલ પી વેવ જોવા મળે છે વિથ ઇરેગ્યુલર RR ઇન્ટરવલ, કારણ કે RR ઇન્ટરવલ વેરી કરે છે. And increase VR. Increase VR, right? Very good. Ventricular response rate increase થયેલો. So it is suggesting multifocal atrial tachycardia. Very good. ECG number 12. Now things will become easy, I think so, કારણ કે હવે પ્રેક્ટિસ થઈ રહી છે. મલ્ટીફોકલ વેરી ગુડ. જો તમે પી વેવની છે મોર્ફોલોજી બેઝિકલી કેવી રીતે જાય છે, અલગ અલગ થાય છે, રાઈટ? ઓકે મને હવે કેવું કદાચ ફિબ્રિલેશનમાં કહેવાનું રહે. ઓકે ફિબ્રિલેશનનો ECG આવતા ડિસ્કશન કરવું ને યાદ કરાવજો. તો આઈ થિંક આમાં જુઓ તો ડિફરન્ટ મોર્ફોલોજી વાળા પી વેવ જોવા મળે છે. દેટ સજેસ્ટિંગ મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા. ECG નંબર 13 નંબર ECG જુઓ. આમાં મલ્ટીફોકલ એટ્રિયલ ટેકીકાર્ડિયા ખાસી બી અન્ડરસ્ટેન્ડિંગ બી આપેલી છે જે આપણને જરૂરી છે, અને એમાં થોડું બ્રીફ બી કરેલું છે. તો પેલા બ્રીફને જોઈ લઈએ છીએ. એટલીસ્ટ એમાં શું લખ્યું છે, એટલીસ્ટ 3 ડિફરન્ટ પી વેવ મોર્ફોલોજી, અને RR રેટ છે સમવોટ 100 to 180 ની આજુબાજુ ક્યાંક જોવા મળે છે. અને કેવું છે RR ઇન્ટરવલ ઇરેગ્યુલર હશે. ઇટિયોલોજી શું હશે તો ભાઈ સેકન્ડરી ટુ કોઈ ક્રોનિક લંગ ડિઝીઝ જે ઓલરેડી આપણે ડિસ્કશન કરી કે ભાઈ COPDમાં ઓલરેડી હાઇપોક્સિક રહેતા હોય છે પેશન્ટ, પછી હાઇપોક્સિયા ઇટસેલ્ફ અને પલ્મોનરી હાઇપરટેન્શન. પલ્મોનરી હાઇપરટેન્શન થવાના કારણે શું થશે, રાઇટ એટ્રિયા સ્ટ્રેસ થશે, ડાયલેટેડ થશે, અને અલ્ટિમેટલી ડાયલેટેડ હાર્ટ છે ને એ રીએન્ટ્રલ ટેકીકાર્ડિયા. આમાં શું લખ્યું છે મેનેજમેન્ટ ઓક્સિજનની ઉણપથી આ બધું થાય છે. તો ફર્સ્ટ એડ થઈ ગઈ, રાઈટ? ઓક્સિજન ટ્રીટમેન્ટ ફોર અંડરલાઇન કન્ડિશન, રેટ કંટ્રોલ માટે તમે શું કરશો, એવી નોટને ઇનહિબિટ કરશો. વેરી ગુડ. તો ઓકે આમાં હવે તમે પેટર્ન તરફ જુઓ તો જ્યાં જ્યાં એરો કર્યા છે તમને પી વેવ બતાવે છે, અને જ્યાં જ્યાં એરો કર્યા છે તમને પી વેવની મોર્ફોલોજી તમે જોશો ને સમવોટ ખાસી બધી ડિફરન્ટ છે, રાઈટ? ક્લિયર છો? વેરી ગુડ. ચલો 13 નંબરનો ECG મલ્ટીફોકલ ટેકીકાર્ડિયા. નાવ 14 નંબર ECG. યસ પહેલા તો હું છે ને ચોકલેટ રાખતો કે કોઈ મસ્ત જવાબ આપે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી તો આપણે ચોકલેટ એઝ અ પ્રાઇઝ આપતા. કેટલી જીતેલા છો તમે?
જે વખતે મેં સાચો જવાબ આપ્યો ને એ વખતે તમે ચોકલેટ નથી રાખી. એટલે હું સાચા જવાબ આપેલા છે પણ ચોકલેટ બહુ ઓછી છે. ઓકે, ચોકલેટ. Atrial fibrillation. So your diagnosis is atrial fibrillation. Yes. Hello. હા સાહેબ જોઈ છે. Okay. You can believe that I am sitting there with you. We are equal. No, sir. No. Literally. No, we are not equals. It is making 3 to You are making us equal. You are trying to make us equal to you, and which is your modesty, really. fibrillation. ઓકે, હવે તમે રિધમ સ્ટ્રીપ જુઓ તો બેઝિકલી એમાં સિગ્નિફિકન્ટલી એક વિઝિબલ આંખે ચોટે એવી વસ્તુ છે આરઆર ઇન્ટરવલ ઇરેગ્યુલર છે અને ધેર ઇઝ નો આઈડેન્ટિફાયેબલ પી વેવ ઇઝ ધેર, બરાબર. અને હજુ થોડું વધારે ક્લિયર કરવું હોય તો તમે V1 જુઓ. V1 ની અંદર તમને જોવા કેવું ફાઇન વેવ જોવા મળે છે અને આઈ થિંક તમને એક બિગ સ્ક્વેર ની અંદર 2 જેટલા વેવ જોવા મળે છે. એનો મતલબ શું થયું કે એક બિગ સ્ક્વેરમાં એક વેવ જોવા મળે, ધેટ ઇઝ 300 અને આમાં 2 જોવા મળે, ધેટ ઇઝ 600. તો 600 છે ઇટ સેલ્ફ સજેસ્ટ ધેટ ધીસ ઇઝ ફિબ્રિલેશન, રાઈટ? મેકિંગ સેન્સ ઓર નોટ? તો ધીસ ઇઝ એટ્રિયલ ફિબ્રિલેશન. વેરી ગુડ. એટ્રિયલ ફિબ્રિલેશન. ઇઝ ધેર એની ક્વેશ્ચન? ક્લિયર છો? વેરી ગુડ. 15 નંબરનો ઇસીજી તમે તમારી રીતે ગોતી લે. આઈ થિંક બેક સાઈડ છે, મારી બાજુ જોડે બેક સાઈડ છે, તમે જોઈ લેજો. બોલો. Which rhythm is this? Yes, doctor. ફિબ્રિલેશન. ઓકે, તમે બધા ફિબ્રિલેશન કહી રહ્યા તો મારે હવે બહુ ડાઉટ કરવા જેવું નથી. There are only 2 P wave morphologies. P No. wave morphologies. No. See, if you are focusing on rhythm strip, તમે 5 બીટ પછી તમે જોશો તો તમને બહુ બધા પી વેવ જો ઓસિલેશન જોવા મળે છે. ઇટ સેલ્ફ સજેસ્ટિંગ એટ્રિયા ઇઝ ફાયરિંગ ફ્રીક્વન્ટલી, રાઈટ? તો ધીસ ઇઝ એટ્રિયલ fibrillation with dangerously irregular RR interval. તમે જોશો તો બે રિસ્પોન્સ ઇન્ક્રીઝ થાય છે, પછી ખાસો ગેપ આવે છે, પછી ઇન્ક્રીઝ થાય છે, રાઈટ? ધીસ ઇઝ રાઈટ. અને V1 માં જોશો તો કંઈક ફ્લટર વેવ ટાઈપનું તમને પેટર્ન જોવા મળે, પણ રિધમ સ્ટ્રીપ ઇટ્સ સેલ્ફ સજેસ્ટિંગ ઇટ્સ ધ ફિબ્રિલેશન, રાઈટ? વેરી ગુડ. 16 નંબરનો ઇસીજી કઈ બાજુ છે? ઓકે, મને મળી ગયો 16 નંબરનો ઇસીજી. યસ, fibrillation. Yes, I think there is flat line, right, in place of P wave. It's self suggesting that atria is not beating, not producing any wave. Will decrease response rate. And decrease response rate. Very good. આમાં માનો કે સૌથી મોટી વસ્તુ છે આરઆર ઇન્ટરવલ ઇઝ ઇરેગ્યુલર. કારણ કે આમાં આરઆર ઇન્ટરવલ રેગ્યુલર હોય તો આપણે બેઝિકલી જંક્શનલ બ્રેડિકાર્ડિયા, જંક્શનલ રિધમ પર જવું પડે, સમવોટ 40 to 60 beat per minute, right? Very good. But RR interval is vary, that's why it is atrial fib. Very good. 17 નંબરનો ECG ચલો. અરે હા, ઓકે, કાઇન્ડલી ફોકસ હિયર. ચલો, ફિબ્રિલેશનમાં શું હોય છે? તો ફિબ્રિલેશનમાં બેઝિકલી એટ્રિયા ઇઝ નોટ કોન્ટ્રાક્ટિંગ, રાઈટ? તો એના કારણ શું છે? અમુક વાર જે 5 to 10% બ્લડ છે એ બેઝિકલી ક્યાંક સ્ટેગ્નન્ટ થઈ જાય છે, અને સ્ટેગ્નન્ટ બ્લડ છે ઇટ ઇઝ મોર પ્રોન ટુ બીકમ ક્લોટ. તો બેઝિકલી તો આવા એટ્રિયલ ફિબ્રિલેશનના પેશન્ટોમાં શું થાય છે? ક્લોટ ફોર્મેશન થઈ જાય છે, અને પછી શું થઈ જાય છે? બેઝિકલી એ વેન્ટ્રિકલમાં આવે છે, અને વેન્ટ્રિકલ બીટ થાય છે એટલે પછી એ સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં જઈને બની શકે કે કોરોનરી સર્ક્યુલેશનમાં જઈને સિવિયર માયોકાર્ડિયલ ઇન્ફેક્શન પ્રેસિપિટેટ કરે, અથવા એ ક્લોટ છે એ હવે તો એમ્બોલાઈ થઈ ગયો, રાઈટ? એ એમ્બોલાઈ છે ડિસલોઝ થઈને સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશનમાં ગયો અને
સ્ટ્રોક ડેવલપ કરતા હોય છે. તો ખાસ પેશન્ટો જેને સ્ટ્રોક થતા હોય છે એના ઇકોમાં પછી એટ્રિયલ ફીબ ફ્રિકવન્ટલી ડાયગ્નોસ થતું હોય છે, રાઈટ. અને એટ્રિયલ તો પછી ડાયગ્નોસ થતું હોય છે કે ભાઈ એટ્રિયલ ફિબ્રિલેશન પેશન્ટને રહેતું હતું પણ વેન્ટ્રિક્યુલર રિસ્પોન્સ રેટ એટલો બધો સિગ્નિફિકન્ટ હતો એટલે પેશન્ટ વોઝ એસિમ્પ્ટોમેટિક ઇનિશિયલી, રાઈટ. પણ બાય ધેટ ટાઈમ શું થઈ ગયું કે ક્લોટ ફોર્મેટ થઈ ગયું, ત્યાંથી ડિસલોસ થઈ અને સિસ્ટમિક સર્ક્યુલેશનમાં જઈ અને સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશનમાં જઈ સ્ટકઅપ થઈ ગયું એન્ડ એટ્રિયલ ફીબ ના સેકન્ડરીલી શું થઈ ગયું, સ્ટ્રોક ડેવલપ થયો. તો ફીબ સાઈડમાં રહી ગયો અને મેનેજમેન્ટ કોનું સાઈડ. તો આ પ્રકારના અધરવાઇઝ atrial asymptomatic atrial fever, those patients who are prone for atrial fibrillation, they are put on antiplatelet medication like warfarin કે you can say aspirin. એ લોકોને antiplatelet property આપી અને clot formation prevent કરતા હોઈએ છે. That was preventive medication of the you can say stroke, right? Yes, તમે કંઈ કહેતા હતા? You have answered a lot of questions. Okay, very good. આપણે related to this, but okay, very I'll good. tell you after the Okay. recording stop. Now, if it is healthy and productive discussion, let the people who are online watching We this. see a lot of asymptomatic patients around, like young patients, Yes. right, who become victim to brain strokes. So with no significant medical history, nothing at all, like even exercising and normal like us, right? So this has answered the question, like how do they become the victim of stroke, the cerebral stroke, serious stroke? They must be the patient of asymptomatic AF or A.fib. Right. But it created the clot and vegetations which actually Dislodged created from the dislodged heart and yes. stuck up in the cerebral So this microcirculation. answers that grave question. Wow. So that's why the patient who are prone for the atrial fibrillation or arrhythmia are kept on blood thinner, right? Very good. 18 નંબરનો ECG. ઓહો, શું છે? Atrial fibrillation is very decreased. Very good. So where you people become smart, right? તો આમ જોતા તો એવું લાગે કે વેન્ટ્રિક્યુલર રિધમ છે. જ્યાં નવા નિશાળી આવે તો બોલી જાઓ વેન્ટ્રિક્યુલર રિધમ. તો વેન્ટ્રિક્યુલર રિધમમાં શું આવવું જોઈએ? બ્રોડ એન્ડ આ બધું હું જે બોલતો તો બહુ મેટર કરે છે. બ્રોડ QRS કોમ્પ્લેક્સ જોઈએ છે, રાઈટ, મોર દેન 120 મિલીસેકન્ડ, રાઈટ. અને એમાં બી વેન્ટ્રિક્યુલર રિધમ હશે તો એમાં બી રેગ્યુલર હશે. 20 to 40 બીટ પર મિનિટની વચ્ચે જે બી હશે રિધમ ફિક્સ હશે. આમાં RR ઇન્ટરવલ વેરી કરે છે. There is no identifiable P wave is seen. So it suggests what? Atrial fibrillation with decreased ventricular response rate. Very good. Now let's discuss 19 number ECG. Wow, I think it is classical. It is classical. 19 નંબરનો ECG શું કહે છે? Yes. Atrial flutter. Why? Don't depend on another doctor. His diagnosis differently. Huh? Okay, he's according to doctor. Yes. Atrial flutter. Yes, madam. Fibrillation. Yes. Flutter. Okay. So this is okay. Why now? Why you people not focusing on the like wave? તો આમાં તમે જોશો તો નહીં લેટ મી ફોકસ. આમાં એક બિગ સ્ક્વેર ની અંદર તમને કેટલા ઓલમોસ્ટ 4 જેટલા પીવેવ મળે છે. તો કેટલી થઈ? 1200 ની આજુબાજુ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી છે અને તમે ફ્લટર કહો છો. ઇટ ઇઝ ટિપિકલ એટ્રિયલ ફિબ્રિલેશન. ઇટ ઇઝ. અને મેં તમને શોર્ટ ટૂથ લાઈક ને ટિપિકલ પેટર્ન. ધીસ ઇઝ નોટ શોર્ટ ટૂથ લાઈક પેટર્ન, રાઈટ? So this is Madam is right. this time she is right. No, sometimes really we should acknowledge ourselves also. It means a lot, right? Yes. 20 number ECG. Who is going to diagnose the condition? માઇક્રો પેરામીટર જે છે ને એને તમારે કમ્પેર ને કોન્ટ્રાસ્ટ કરવાનો એટલે તમારે અલ્ટિમેટલી ડાયગ્નોસિસ આવી જશે. તમારે જોડે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ નહીં રહે. This is atrial fibrillation. ઓકે, ચલો તમારું કેવું છે એટ્રિયલ ફિબ્રિલેશન? With normal ventricular response. ઇન્ક્રીઝ નથી લાગતો તમને? Increase. પર ટુ બી
somewhat increase છે ને, increase છે. અને yes, it is atrial fibrillation. RR interval is very irregular, and there is no P wave visible. Morphological P wave is seen. So this is P wave. Atrial fibrillation. Hello, clear jo? Is there any question in atrial arrhythmia? Any query? Clear jo? Very good. Okay, let me brief. તો અલ્ટિમેટલી અંડરલાઇન મિકેનિઝમ શું છે? તો એટ્રિયાની અંદર જે ઓપનિંગ છે એ સમવોટ સ્ટ્રેચ આઉટ થશે ને ત્યાં ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ નું પ્રોપોગેશન છે એ સમવોટ ડિસ્ટર્બ થશે અને ત્યાં બની શકે કે ત્યાંથી એક્ટોપિક ફોકાઈ જનરેટ થશે. બીજી અંડરલાઇન શું છે? તો આપણે વાત કરી પ્રમાણે કેવો ટ્રાઇકસ્પિડ ઇસ્થમસ, that is CTI, right? CTI છે, that area is very prone for the you can say precipitation of the ectopic foci, right? અને yes, એક સિંગલ ectopic foci છે એ ડ્રાઈવ કરેલું છે હાર્ટમાં, that is focal atrial tachycardia. એક કરતા વધારે foci છે એ rhythm produce કરી રહ્યા, that is multifocal atrial tachycardia. When atrial rhythm is in between 250 to 350, that is atrial flutter, typically sawtooth-like pattern is seen in atrial flutter. And then more than 350 electrical activity in the atria, that is called atrial fibrillation. And at that time there is no identifiable morphological P wave is seen, right? And RR interval is irregular, and you can say you can see some oscillation in place of P wave, but not clear-cut P wave, right? That's it. That's all about atrial tachycardia. Yes. એમ્બ્યુલાઇનની વાત કરી, રાઈટ? Yes. તો એ વખતે કોઈ એસિમ્પ્ટોમેટિક પેશન્ટ હોય તો પેશન્ટને કંઈ જ ખબર ના પડે, ડાયરેક્ટલી શોકમાં જતું રહે. હા, પેશન્ટ ડાયરેક્ટ જ સ્ટ્રોક, એનું પ્રાઇમરી ડાયગ્નોસિસ સ્ટ્રોક નું થશે, પછી ઇવેન્ચ્યુઅલી એનું ઇકો થશે, પછી એ પેશન્ટ બેઝિકલી એટ્રિયલ ફ્લટર કે ફિબ્રિલેશન નું છે ડાયગ્નોસ. અને જનરલી એવું થતું હોય છે, પેરિફેરીમાં તમે જોતો તો પેશન્ટ એટ્રિયલ ફિબ્રિલેશન લઈને ફરતા હોય છે અને પછી ક્યાંક થ્રોમ્બસ ક્લોટ ફોર્મેશન થઈને એમ્બોલાઈ થઈ જાય અને પછી ન્યુરોલોજિકલ ઇમ્પેરમેન્ટ પ્રોડ્યુસ થાય, પછી એમનું ટ્રીટમેન્ટ એન્ટીપ્લેટલેટ્સ ની સ્ટાર્ટ થાય, તો ક્લોટ રિઝોલ્વિંગ ની થેરાપી ચાલુ થાય, અને સેકન્ડરીલી પછી એનો ઇકો ખાસ કરતા હોય છે ન્યુરો ફિઝિશિયન લોકો, અને એમાંની ડાયગ્નોસિસ થશે. કારણ કે એમને કોસ્ટ તો જવું પડશે ને, કારણ કે એ ના થાય તો પછી એમને કેરોટિડ આર્ટરી સ્ક્રીનિંગ કરવું પડે કે ભાઈ એથ્રોમેટસ પ્લાક ત્યાં તો નથી, ત્યાંથી કોઈ ક્લોટ કે વેજીટેશન ડિસ્લોસ થઈને સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન મને થયું, અધરવાઇઝ પછી હાર્ટની અંદર કોઈ વેજીટેશન કે અથવા ક્લોટ ફોર્મેશન થયેલું છે ને એ ડિસ્લોસ થઈને ત્યાં નથી ગયું, એ જોવાનું છે. અને એ માટે અંડરલાઇન પોસિબિલિટી જોવાની હોય છે. એમાં મોસ્ટ પોસિબિલિટીમાં એક નંબર પર છે, ધેટ ઇઝ એટ્રિયલ ફિબ્રિલેશન. એનાનો કોઈ પ્રિકોશન તો કઈ દે ને? પ્રિકોશન છે ને, કીપ પેશન્ટ ઓન બ્લડ થિનર. પણ ખબર જ ના હોય વિધાઉટ હા, ખબર નથી એ લોકો પછી સ્ટ્રોક સાથે પ્રેઝન્ટેશન મળશે, ડાયરેક્ટ જ ન્યુરોલોજિકલ ડિપાર્ટમેન્ટમાં જશે, પછી એમનું કાર્ડિયો પ્રોટેક્ટિવ ડ્રગ સ્ટાર્ટ થશે. તો should we recommend regular ECG to even healthy people? હેલ્ધી પીપલ એટલે સી this is a diplomatic, આમાં શું જવાબ હોય? પણ અમારા બધા પેશન્ટોને કહેજો મારી પાસે રોજ કરાવતા હોય ત્યારે તો શું ના આવડે? રેગ્યુલર કરાવતા હોય તો પણ એમને શું ના આવડે? સપોઝ મારી વાત કરીએ, આપણો લેક્ચર લાઈવ ચાલુ છે. હા, આપણે તમારી મારી વાત કરીએ છીએ તો આપણે એવું ઇગ્નોર ના કરી શકીએ કે મારી ECG ના કરી શકાય તો તમારો કરાવવો જોઈએ. આ ટોટલી અનપ્રિડિક્ટેબલ છે. આપણે જોયું કે હમણાં પેલો ફિલ્મ સ્ટાર છે અને એટ ધ he was very muscular, cardiovascular system was very good, even though he got myocardial infarction in college. So આ જવાબ એવું જરૂર કેવું છે, કોરોના જેવું છે. કોરોના આપણે તમે રેગ્યુલર ICU માં કામ કર્યું વિધાઉટ પીપી કિટ તો બી સર્વાઈવ થઈ ગયા. અમુક લોકો બહુ બચી રહ્યા હતા, કોરોના એમને અટેક કરે છે. આ કેવું છે કે આનું કોઈ સ્ટેટમેન્ટ નથી કે આવું જ થાય. છેલ્લે તો ભગવાન જ છે. ઓકે, so class dismissed. Thank you. મજા આવી. So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe, and don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.